બધા મહાત્મા દાદાને મળ્યા ને તો બહારના તો બહુ પામી ગયા, કશો વાંધો નહીં, આવો નજીક આવો. બહારના બહુ પામી ગયા તેવા આ જેટલા આવ્યા છે ને, હવે ભલે કોઈની પાસે શું છે સંપત્તિ વાત બાજુ રાખો, પણ એટલા મોટા દિલ છે કે કલ્પના નહીં આવે તમને. બોલો, કલ્પના નહીં આવે. અને આમ જો આવું ના હોય આ જ્ઞાન, તો નાના નાના પ્રસંગમાં અહીંયા ત્યાં એટલા કચકચોટી થાય, આટલા પૈસા અહીંયા પ્રસંગમાં આપવાના, આમ ના થાય. અને આમાં તો જે હોય તે બધું જ ઉમી દેશે. અને બા ભાઈ તો કેટલી ને, બે તો એક મતલબ 2 કે 3 તો કરી એને ઇન્ડિયામાં કરી, 2 કે 3 તો એને મંદિર ઉપર કીર્તન ભક્તિ કરી 24 કલાકની. એક ગુરુ પૂર્ણિમા ઉજવી. હવે એટલી તો એ નથી એને, પણ છતાં એનો આજ બહુ મોટું કેટલું બધા હતા, એટલું બધું. 50 જણ મારા ગામનાને લઈને બસ કરી લઈ ગયો તો મંદિરે. હા, બધે લઈ ગયા ને, બહુ કરે. પ્રસંગો વખતે ઘણી વખત એમણે કીર્તન ભક્તિ કરી, બહુ જ. હા, મંદિર પર, સંયમધામ પર, એમને એબ્સન્સમાં નહીં તો 2-3 દિવસ માટે આવી જાય, અઠવાડિયા માટે. હા, બહુ આવું છે. ભૂપેન, અરે ભાવેશ, શું ફેર પડ્યો? ભાવેશ ને ભૂપેશ એટલે બે એક જ કે જુદો નામ? કેવી રીતે સરખા કહેવાય? ભૂપેન કહું તેનું જેમનું નામ હોય એ બોલે, હા, ને તું બોલું એ તો સરખા કેવી રીતે કહેવાય? સચ્ચિદાનંદ સરખા કહેવાય, બીજા બધા સરખા ના કહેવાય. સચ્ચિદાનંદ બધા એટલે અંદરના ભગવાન. આ ઋષિ મુનિઓની, યોગીઓની, તપસ્વીઓની વાત દાદાએ કેટલી સહેલામ સહેલી આપી. માથા કૂટીને મરી ગયેલા, અને સલિયો જનોઈ પહેરીને આવ્યો હોય તો આવો બાપજી કહીને બેહાડે પાછા. બરોબર, બાપજી કહીને એવું છે. દાદાનો આ શબ્દ મને બહુ ગમે કે પાપનો ભંડો ફૂટે ત્યાં ખુલ્લું થાય, એવી રીતે આ જ્ઞાનનો, પુણ્યનો ભંડો ફૂટ્યો છે મહાત્માઓનો, એટલે જ્ઞાન મળ્યું. એવું એક જગ્યાએ છે પુણ્યનો ભંડો. તો એ કેવું પુણ્યાનુબંધી પુણ્ય હોય તો જ આની, તો બને નહીં કોઈ દાડો. બેસો સાહેબ, તમે દીપકભાઈ, હવે હવે વાતો કરવા મળો. હેલો, બધા આવ્યા છે તમે, ચાલો. હા, અરે વાહ, બહુ આપણી હાલત શું ખરાબ, કેવી હાલત હોત. આનંદ આવે છે કે નહીં? સાચું કે છે? હે, આ સાચું કે છે? તને કઈ રીતે ખબર પડે? એ જાણે, તું જાણે. ઘરના તો ના જાણે, બીજું કોણ જાણવાનું હતું? જીજાજીમાં ફેર પડ્યો કે? ઘણો? કેટલા %? અરે ગ્રેટ, તો ડિસ્ટિંક્શન કહેવાય, ગુડ. હજુ તો આ બધું પથ્થર થઈ ગયું છે, સોરી. આજે પેલું દાંતનું કામ કરાયું થોડું, ચાલે છે 2-3 દાડા. સારું, હજુ થોડું બાકી છે. એક મીટિંગ આ બાજુની કરવાનું છે. પેલું ઇન્જેક્શનો આપે ને અંદર, હા, છેડા પાસે. સારો હાથ છે. હા, હાથ સારો છે એમ કે? હા, ચાલો પૂછ, પરીક્ષા કરો તમે. ચાલો, એ ના પૂછે તમે કરો પરીક્ષા, તમે કરો. ચાલો. એટલે આજે મને એવું થતું હતું કે તમને શરીરમાં ગુંગળામણ જેવું લાગે, તો એવું છે કે તમે પાપ કરેલા છે, તો પછી તમે બીજી યોનિમાં જાઓ તો તમને એ સેમ અનુભવ થાય કરો, ફિલિંગ્સ થાય કરી અંદર, કે ગુંગળામણ થાય કરો અંદર? સફરિંગ તો બધા જ યોનિમાં હોય, પણ મનુષ્ય છે તે બૂમ પાડે
અને પેલા છે તે એમને તો બૂમ પાડવાનું કહું ને ખાલી ચીસાચીસ કરે, કુ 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 કરે, એના અવાજ પ્રમાણે કરે. એટલે પેલું ફિશને જોઈ કે અંદર ફિશ હતી ફર્યા કરતી હતી એની અંદર બધા જોયા કરે. તો મને એવું થાય કે મને જો કોઈ ગુંગળામણ થાય કે મેં આમાં છે તો છૂટવાનો ક્યારે, તો પછી એ ફિશને એવું નહીં થાય અંદર. એટલે એને ફિશને ખાલી એક જ છે કે એને મારાપણું રહે છે નહીં. એને ઇગોઇઝમ ખરો પણ એટલો બધો નહીં જે માણસમાં જે છે ને એ લેવલનો નહીં. બાકી સફરિંગ તો બધાને જ આવે. માણસ બૂમ પાડીને ભોગવે, પેલા બૂમ પાડ્યા વગર ભોગવે. એ લોકો ત્યાંથી એમ ફર્યા કરે એ લોકોને એવું કંઈ થાય નહીં કે મને છૂટી જવું એવું કંઈ એવું નહીં લાગે. છૂટવું તો બધાને જ, સુખ તો બધાને જ ગમે. જો પકડવા જાય તો દોડી જાય. એટલે એ તો આપણને એવિડન્ટલી ખબર પડે. કશો રસ્તો ના કરી શકે. રસ્તો ના કરી. તો હવે મેં મોક્ષે જવાનું નક્કી કર્યું તો બીજી યોનીમાં ગયો ધારો કે બને તો પાછું આમ ધ્યેય નક્કી કરો એટલે છૂટી તો જવાય ને. નહીં જાય, ક્યારે પણ નહીં જાય. ના, અહીંયા છૂટેલું છે એટલે છૂટી જવાશે. અહીંયા છૂટેલું જ છૂટી જવાશે. પણ અહીંયા જેટલી ભૂલ કરી હશે ને ભૂલો બાકી રહી હશે ને એ ભૂલોની સજા કરીને પાછો નીકળી જવાશે. પણ આ તું સાચવી રાખવું પડે આ ભાવમાં. આટલું ખબર પડી ગઈ ને આટલો છૂટો થયો છું તો આ ભાવેશનું જીવનમાં જે આવ્યું તે ચાલો આમ ચાલી ગયા. પણ હવે એમાં તે નહીં, હું તો શુદ્ધાત્મા છું. આટલું પાકું રાખું ને તો છૂટી જાઉં. એટલું પાકું નહીં રાખવું જોઈએ. પાક્કું જ રાખવું. કેટલું? 100%. સોલિડ? એટલે નિશ્ચયમાં તો સોલિડ કે પોલું? એકદમ સોલિડ. વોટ ઇઝ ડિફરન્સ બિટવીન ધી ટુ? તું કે પોલું એટલે ભાંગી જાય અને સોલિડ એટલે હા ત્યાર પછી આવું સમજ તું બધું સમજે જ છોકરાઓ. તો સમજાય છે કે નહીં? હા, ગુંગરામણ એટલે શું છે કે આપણી જ પોતાની ભૂલો. એ ભૂલો હજુ સમજાય એટલે ખબર પડી જાય. પણ હવે આ ઉંમરમાં તો અત્યારે આ ઉંમરમાં ભૂલ દેખાય તો બહુ પુણ્ય કહેવાય. પુણ્યશાળી, વેરી ગ્રેટ લકી. શું દેખાય? ના દેખાય એવું નથી, પણ એ ગુંગરામણ થાય એટલા ભાગમાં ના દેખાય. અને દેખાય નહીં એટલે એને ગુંગરામણ રહે. અને ગુંગરામણ રહી એટલે ભૂલ રહી એટલે ભૂલ તો નીકળવી જ જોઈએ, ચાલે જ નહીં. ભૂલ નીકળ્યા પછી જે આનંદ કે સ્વાદ છે એ વધતો જાય. વધતો જાય એટલે કે આ વસ્તુઓ ઇન્ક્રીઝ થાય છે એવો ના વધે, પણ ઓપન થતો જાય. એ ક્લોઝનેસમાં છે ને તો ઓપન થતો જાય એટલે આપણને એનું અંદર ટેસ્ટ રહે. અને આ માઇન્ડ સ્પીચ બોડીના બધા ઇફેક્ટ્સમાં એ ટેસ્ટ રહે ને, એ ટેસ્ટને લીધે એ ઇફેક્ટ્સની અસર ના રહે આપણને. ડુ યુ ફોલો? એવું થાય. તો જે ભૂલ કરી કે સ્વાભાવિક છે, કોઈને હર્ટ કર્યું ખબર પડી તને તો ખબર પડી એટલે પ્રતિક્રમણ કરી નાખવું જોઈએ. પ્રતિક્રમણ કરે કે પાછું આ ભૂલ નહીં થાય. ના, એ ભૂલ નહીં થાય નક્કી કર્યું ત્યાં. પણ એ નક્કી કર્યું તે અત્યારે જે ભૂલ થઈ એટલા પૂરતું એ નક્કી કર્યું ત્યાં. એટલે એના માટે જ કર્યું એવું નહીં કે હવે પણ નહીં કરવું, એવું ભવિષ્ય માટે નક્કી કરું છું. છતાં નક્કી કર્યું છતાં ભૂલ થાય, સાથી થાય કે ભૂલની ઇન્ટેન્સિટી એવી છે કે એ વન ટાઈમ નહીં જાય, મેની રિપીટેશન્સ થશે પછી જશે. એટલે એવરી રિપીટેશન, એવરી ભૂલે કરવું પડે પાછું. અને જ્યારે નક્કી કરેલું ભવિષ્ય માટે કરેલું ફરતી ભૂલ થઈ તો પાછું નક્કી કર, ફરતી ભૂલ થઈ પાછું નક્કી કર. એ પ્રોસેસ કન્ટિન્યુઅસ રાખવો પડે. એમાં થાકવાનું નહીં, એ કશું જ ના. એ કાજે ભલે ભૂલ નથી જોવાની પણ નક્કી કરું છું કે નહીં તું, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભૂલ બી કરી લે પાછો ઈગો એમ કે લાઈક બરાબર જ કર્યું કે ખોટું નથી કર્યું. એ ઉગર નથી કહેતો, એ તો બુદ્ધિ કહે છે. હા, બહુ જબરી છે. પેલી કેલિફોર્નિયાથી આવી છે ને એના કરતાં એ વધારે જબરી છે. એના કરતાં એ તને વધારે વાલી છે, એના કરતાં એ વધારે વાલી છે. એ સિસ્ટર છે, બેન બેઠી છે અંદર, કે આમને બેન કરે છે. આ તો તને બધું હેલ્પ કરે ને આ બસ તો બધું કરે. પણ પેલી બુદ્ધિ જો ને આવું છેતરે છે. આ સિસ્ટરો છેતરે એવી જ, ચીટ કરે એવી જ, તો અને પેલી ચીટ કરે એવી જ. તો તું અંદર ભરીને લઈને બેસી રહ્યો છે ને મારી કરીને. એવું કેમ? સમજો કે નહીં? એટલું સમજી લેજે. આ બુદ્ધિ છે એવું ખ્યાલ રાખજે તું. એ અહંકાર નથી, મન નથી, કશું બુદ્ધિ છે. અંદરથી જે આપણને કોઈ પણ પ્રસંગમાં આપણે આપણા શુદ્ધાત્માના સાઈડવાળું ના હોય એ આવે અને એમાં ના એ તો ભાવે જ કશું આમ ચાલે એવું કે ને, એ બધું બુદ્ધિવાળું.
આટલું સમજી લેજે તું. ખ્યાલ આવે? તો બધી ચોઈસમાં આ બધું દેખાય ખરું તને, એ મન દેખાડે છે. તો મન દોષવાળું નથી, મન તો જે છે તે જ દેખાડે, બીજું નહીં દેખાડે. એ આગળનો કર્મનો હિસાબ છે. યુ ફોલો? એટલે જે હિસાબ છે તો દેખાય ને, જેટલું પ્રોગ્રામ થયેલું છે એ ડિસ્પ્લે થાય કે ના થાય, તે ડિસ્પ્લે થયા કરે છે. પણ એમાં એ ડિસ્પ્લેમાં એ પ્રમાણે રહીએ ત્યારે આપણને લાગે કે આત્માનું નથી, આપણે આત્મા શુદ્ધાત્માનું હેલ્પિંગ નથી. આ શું, આ તો રિલેટિવ પણ છતાંય બોધર બહુ કરે છે. ઓકે, તો તે વખત પેલી બુદ્ધિ સલાહ આપે, ભાવેશ એ તો બરાબર છે, આજ્ઞા વ્યવસ્થિત બધું બરાબર, પણ હવે હમણાં તો આવે તારી સામે છે તો હવે જરા આમ કરીને ટેસ્ટ લઈ લે ને જરા, એવું થાય. એ બુદ્ધિ સલાહ આપે, એ તો કરે. એમાં ભૂલે થાય પાછી, તારે પ્રતિક્રમણ કરવાનું. ભૂલ કરવી જ ના જોઈએ એવું નથી, કોઈનાથી ના બોલાય. આ ધર્મોના બધા બોલે, બધા બહારના કે ભૂલ ના કરાય, આમ ના કરાય, આ જૂઠું બોલવું પાપ છે, આવું બધું કરે. અને અંદર શું રહે એને તારું પણ આ રહેવાતું તો નથી, જૂઠું બોલી જાય કે છે શું, આ બધું થાય અંદર, બધું જાણે. ક્યાંક બધા કહે છે લોકો, સાધુ સંતો બધા આમ ના કરો ના કરો, અને છતાંય થતું છે નહીં. આપણે એમને કહ્યું કે શીખીએ છીએ કે ના કરવું, પણ થયા કરે છે. એટલે અંદર શું થાય છે, આપણે નક્કી કરીએ પણ થતું નથી કે છે. આવો કપિરામેન આવો, જય સચ્ચિદાનંદ ઠાકોર ભાઈ આવો સાહેબ, બેસો. તમારે અહીંયા બેસવાનું જગ્યા અહીંયા નહીં, અહીંયા નહીં અહીંયા આવતા રહો, નજીક આવો. હરખી વાત કરી શકીએ ને તમારે. બેહો પર આરામથી. આપણે મોક્ષે જવું હોય તો આવી રીતે આરામથી જવાનું છે. હા, અને તમને તે મજા આવે કે નહીં? હા હા, મજા આવે ને આરામથી બેસવાની, કે પછી જરા તકલીફ હોય તો સારું? હા, એ વાત સાચી છે. તો તમે પેલી ખુરશી પર બેહો. અચ્છા, પછી ચેન્જ લાગે તો કરી દેવાનું, લાગે તો. મને તમારે જેવું જ છે, પૂછવું નથી ફાવતું. તો એ બધે ના ના, મને તો આ તો વાત કરીએ છીએ. હવે તો તમારે પોટો બી નહીં પહેરવાની પાછી. આ તો બધું ચાલ્યા જ કરે આવું. શું છે આપતા સૂત્ર છે? કયું બોલો? જો એક આપતા સૂત્ર છે દાદા ભગવાનના આપતા સૂત્રોમાંથી. એક કેટલામાં નંબર બોલું? અચ્છા, એક જ લઈએ. હા, પાણી લાવો. ગોળી લેવી ગઈ. દાદા એક કામ કરો, પછી આપણે કરીએ. ચા પીશું ત્યાં બીજી વાત કરો. મારી ચા કેવી બનાવશો? પાણી મૂકો ને તો એ ઉકળવા નહીં દેવાનું. 2 4 5 પરપરા થાય પછી પેલી ચામાં રેડી દેવાનું. તો બીજી તો પેલી ચાને પત્તી નાખી રાખી હોય તે એ પત્તી કાઢી રાખવાની, થોડી ખુલ્લી રાખી મૂકો, ત્યાં સુધી પાણી ગરમ થાય. પછી એને પણ નાખી દો. તમારે નાખી રાખો બસ 5 મિનિટ, પછી એ લઈ આવો. એમાં કશું નહીં, ફક્ત લીંબુ થોડુંક 5-7 ટીપા. ભાઈ આ દેશમાં આવ્યા તો હવે આ દેશમાં ના, એનાથી જરાક સારું રહે છે મને. તો કોને બનાવે વધારે? આવું છે. સારું છે, બહુ ફેર પડી ગયો. જે કરવાનું હતું તો કરી આપ્યું એમને, પણ આ બધું ચોખ્ખું કરાય. ગમ છે ને તો હવે
ઉંમર અસર અત્યારે સાફ કરી નાખે બધું જ, તો ખેંચી કાઢે થોડા વર્ષો પાછું, 2-5 વર્ષ છે ખેંચી, ગમને બધું ક્લીન કરી નાખે બધું. હા ચાલશે, હા ચાલશે, હા બસ. તમે મને મેસેજ મોકલી દેલો હવે નથી લાગતું ને? હા બરાબર. ચોક્કસ ભરી છે, ચોક્કસ. નહીં ના ના કહેવાય, જમીને ના કહેવાય, જમીને ના કહેવાય. આપણી દીકરીને દુઃખી કરે. તો વાત કરવા આવે છે, થોડી વાત કર. તને વાત સમજાય કે પેલી સમજાય ને તને, એટલે કાળજી રાખજે. એટલે મૂંઝાશ નહીં, શું થાય છે એમાં મૂંઝાવું નહીં કોઈ દિવસ. તો સમજાય ને, આપણે તો જોઈએ બસ આ બન્યું, પણ એ જોવામાં રહેવાય નહીં. એ પ્રમાણે તારે પ્રતિક્રમણ કરવું પડે. રહેવાની એવું બને ને, છતાંય અંદર ઊંડે રહેવાય ના નથી તો શુદ્ધાત્મા જોઈ લેવું કે શુદ્ધાત્માની બાજુનું છે કે નહીં. એ કાચું હોય ને તારે એને ભૂલ તો પ્રતિક્રમણ કરી દેવાનું. સમજાઈશ? બોલો. આ મોટા મોટા ઋષિ હોય તો આ કરી શકે નહીં, આના માટે જ માથાકૂટ કર્યા કરે બધી. હવે સમજાય તો કેટલું અઘરું લાગે છે. હા તો આ તો દાદા ભગવાને ખુલ્લું કર્યું છે, એટલે હા કંઈ આપણી તાકાત નહીં, કોઈ નહીં. મોટા સાહેબે ખુલ્લું કર્યું તારે આટલું પામ્યા આપણે. અમારાથી તું પામ્યો પછી. તો અમને જરા એવું નહીં કે અમારાથી પામ્યું છે. અમને શાને માટે? અમે જ એમના પાસેથી આટલું શીખ્યા, તો પછી અમારાથી તું પામ્યો હોય તો અમને કેવી રીતે હોઈ શકે એ વસ્તુ? એક જ શીખ્યા વાત કે કશામાં નથી આપણે. એટલે કે આ વ્યવહાર રિલેટિવમાં કશા એમાંય નહીં. જેને જે રીતે જે ફાવે તે રીતે, જે આને કરે તે રીતે બરાબર છે. આપણે એમાં નહીં. અને હિસાબ વગર કાંઈ બને નહીં. શું કહ્યું? બોલ. એટલે શું કહે? પૂછો ચલાવો. એટલે મેં તમારું બગાડ્યું તો પછી મને એવું મળવાનું જ છે. ફર્ધર કરો હિસાબ. જેટલું આપણે કરેલું છે ને એટલું આયા વગર રહેતું નથી, એની બહાર નથી જવાનું, એટલે આપણે નિશ્ચિંત થઈ ગયા. કોઈ ઇન્ડિપેન્ડન્ટલી એમ ના કહી શકે કે હું આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. કોઈ કહે તો આપણે સમજી જવાનું કે આ તો હિસાબની વાત નથી, એટલે આપણે એનું કોઈ ઓબ્ઝર્વેશન ના રહે. એટલે આપણે પહોંચી વળીએ છીએ ને, અને શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયું, અને આ રિલેટિવ ભાગનું જે છે એ સીમિત થઈ ગયું. જે જ્ઞાન વગર સીમિત નહોતું, કારણ કે એમાં કે ને ટાંકીમાં ખાલી થયા કરે ને ભરાયા કરતું હતું, અને ક્યારેય ઠેકાણું ના પડે. હવે ભરાવાનું બંધ થઈ ગયું અને ખાલી થઈ રહ્યું છે, અને તે કેટલો ભાગ તો જ્ઞાન મળવાથી જ ખરી પડ્યો કૃપાથી. એટલે આટલું થોડું છે એને સમજાવો કે ખાલી થઈ રહ્યું છે, કુદરતી થઈ રહ્યું છે, અને આજે શુદ્ધાત્મા થયા છીએ આપણે. એટલે આજે એ ભાગમાં નથી, પણ આગળ અજ્ઞાનમાં હતા. આગલા ભાવમાં એ અજ્ઞાનનો ભાગ હતો, એ ખાલી થઈ રહ્યો છે આજે. પણ એ કેવી રીતે કે આજે જો ભાન ના હોત આપણે તો બેભાન પણ અમે ખાલી થયેલામાં આપણી જોડે હોત, જોડે ખાલી થતામાં. શું? એટલે ફરતી નવું ખાલી થવા માટે નવું ભરાતું જાત, પાણી ખાલી થાય ને પાણી જમાય થાય, પછી ટાંકીમાં ભરાય કરવું એવું. તો ભરાતું બંધ થઈ ગયું એટલે શુદ્ધાત્મા થયા, એટલે પ્રકાશમાં ખાલી થાય છે. શુદ્ધાત્માના પ્રકાશમાં હવે આ ખાલી થતું દેખાય છે, જય તેને સચ્ચિદાનંદ. આપણે ખાલી જોયા જ કરવાનું છે, અને આપણે ભરેલું તેની આપણે ખબર પડે જો આપણે એવું ભર્યું. જય સચ્ચિદાનંદ. જ્ઞાન લીધું, શુદ્ધાત્મા પદ મેળવ્યું, બરાબર.
કોઈ વાર વ્યવહાર એવો થઈ જાય કે તમે બંને મિક્સ થઈ જાય, શુદ્ધાત્મા બી થઈ જાય ને જે પેલા કેમ નોર્મલ હતા કે આપણે એક જ છે શરીર સમજતા તે પ્રમાણે જ કોઈ વાર વ્યવહાર થઈ જાય તો તે પાછો અંદર જે ટાંકી અડધી થઈ ત્યાં પાછું ઉમેરાઈ જાય ખરું ને? ના ઉમેરાય. એ વખત શું છે બહુ નજીક છે ને એટલે એવું લાગે છે તને. એ ખાલી જસ્ટ એપિયર લાગે છે ખાલી, પણ એમાં તું નથી હોતો. એ તો બને બહુ નજીક હોય તો આમ એકદમ સમજાયું. અને એમાં રહેવું તે બહુ જુદું છે. એ તો વન થઈ જાય એક, પણ છૂટો પડી ગયો છું, પણ બહુ નજીક છે એટલે તને ખાલી લાગ્યા જ કરે. ના ચાલે લાગે તો જોડે છું કારણ કે છૂટો પડે છું ને, પણ પડોશું છું નજીક છું એટલે તને લાગે છે હું. પણ તે વખતે એવું નહીં કહેવાનું કે મને થાય છે, એવું બોલવાનું નહીં તારે. નહીં, ભાવેશને થાય છે. કોને થાય છે શું બોલવાનું? આ ભાવેશને આમ થયું, ભાવેશને આવું થાય છે, ભાવેશને આમ થાય, ભાવેશે આમ કર્યું, આવું વાત કરવાની. કરીશ સ્ટાર્ટ ક્યારથી શરૂ કરીશ? બસ બસ અડાયો કેવો નહીં તો કે કા ઉપર ઘેરે જઈને કરીશ એવું ના ચાલે. ચાલ એમ કરીશ એટલે બહુ ફેર પડી જશે તને. હર્ષ ક્યાં ગયો? હર્ષ સાહેબ બેસ ને, આવ બેસ આવ. હર્ષ બેસ અહીંયા. કોની સાથે બેસીશ? હા સાર સાર. ઓ ગરાજમાં સાર જા જા. ઓકે ઓકે જા. ઠાકોરભાઈ જીજાજીને કંઈ પાછળ બેસાડાઈ ગઈ? પેલો કેમેરા છે આમ થોડું. મેં પૂછ્યું કે જીજાજી ફેર પડેલો લાગે છે તને? કે લોટ્સ કે છે. કેટલો? તો કે 70%. યસ ક્રેડિટ મળી લો, ફાવી ગયા તમે. આને એટલા નહીં આપ્યા, એને % આપું તું? હા અરે વાહ, તો સારું કહેવાય. તને તારામાં લાગ્યા થોડા ફેરફાર? બોલ. આ પોતાને ખબર પડે છે કે આપણામાં ફેરફાર એ બહુ મોટું જ્ઞાન કહેવાય, ઘણું મોટું જ્ઞાન કહેવાય. આપણે આ ફેરફાર જોવો નથી પણ અનુભવ થાય છે. નહીં તો કેવી રીતે ખબર પડે? દીપકભાઈ સાહેબને પૂછજો ને, તમને લાગે છે તમારો ફેરફાર? પૂછતો ખરો તમારો. તો અમને જાણવા જ દો કે એ તો જેમની જોડે એવું કર્યું હતું ને એ લોકો જ હવે કે નાનો હતો પછી મોટો થયો. એક સમય તો એવો હતું કે અહીંયા આ જગા પર આવશે ને તો પગ ભાંગી નાખી. અને એ લોકો બીજાને કંઈક માનતા હતા, ગુરુજીને. અને જે દાદાજી આવ્યા હતા ત્યારે મેં વાત કરી હતી કે તમે આવજો ને, કે મેં તો ગુરુ કર્યા છે. અહીંયા દાદાજી ગુરુ નથી થતા કોઈના, પણ તમારી અંદર જે ભગવાન બેઠા છે ને એમની ઓળખાણ કરી આપે. એટલે વચ્ચે ખાલી આપણને ડૉક્ટર આપણું રિપેર કરી આપે ને એવી રીતે ખાલી રિપેર કરી આપે. હા હા જય. અરે અશોક, અરે શું વાત કેમ તું આ ભૂલાઈ ક્યાં હોય? ક્યાં બેસીશ? કમ હિયર. હા ભૂલાઈ કે તે વખતે પતલો હતો પણ થોડા ઈસ્ટર્નનું બધું પાણી લાગી ગયું. મને કાલે 2 દાડા પર નાઈને ખબર પડી તમારું. અશોક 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 શાહ શાહ હતા. પછી કે પછી એકદમ અરે પછી ખ્યાલ આવ્યો. એટલે અમેરિકા આવતા પહેલાં તો આપણે વાત કરી દીધી ને ઘરે ગયા હતા કે અમેરિકા જઈએ છીએ તૈયારી થતી નહીં. હા મને ખબર છે ને, તો પછી ખ્યાલ આવી ગયો મને. હે હા સાહેબ. આપતા પુત્ર કઈ રહો છો? હું અહીંયા નજીકમાં જ રહું છું, ડેરી એસ્પોર્ટ અને બ્રાયર ફોરેસ્ટ. અચ્છા નજીક બાજુમાં જ છો?
આપણે બધા અહીંયા જ છે વધારે સાઉથ એરિયામાં જ છે. અશોકભાઈ એટલા બદલાઈ ગયા છે હું જ ના ઓળખી શકું. અહીંયા રાખી દો બસ આમ બસ વાહ ફાઇન બહુ થઈ ગયું છોડે ધીમે ધીમે પીશું. શું ચાલે અશોકભાઈ કહો? બસ મજા છે. છોકરા બધા મજામાં? બહુ મોટા થઈ ગયા? કેવડા? એ મારી ડોટર નાની છે તે કોલેજમાં છે. એક ગ્રેજ્યુએટ થઈ એક ગ્રેજ્યુએટ થઈ ગઈ? અને 2 વર્ષ માટે ચાઇના જાય છે પીસ કોર્પમાં. સમા પીસ કોર્પ છે ને પીસ કોર્પ પીસ કોર્પ એમાં 2 વર્ષ માટે ચાઇના જવાની ઓહો અહીંથી મોકલે છે. યા એટલે એને એશિયન અમેરિકન એશિયન સ્ટડીઝમાં કર્યો મેજર. એમ તો મને લાગે છે વોશિંગ્ટન એને જોબ મળી જાય. આઈ ડોન્ટ નો કેવું છે. ના મળે મળે એશિયન સ્ટડીવાળાને જોઈએ છે ને એમ આપણે ટ્રાય કરવાનો. યા પણ હમણાં તો 2 વર્ષ માટે તો ના ના પછી છે તો આગળની વાત આગળ બરાબર. અહીંયા રહીને ભારતનું કલ્યાણ થાય એમ. નાની દીકરી બીજામાં વર્ષમાં પહેલા વર્ષમાં આવી બીજા She's studying journalism. જર્નાલિઝમ ઇન વિચ યરમાં? Second year. સેકન્ડ યર છે એટલે 2 વર્ષ બાકી એને બીજા 2 વર્ષ. પછી આગળ જશે નહીં? Right. ગુડ વેરી ગુડ. દીકરો તમને એને પેલું એમાં કર્યું ઇકોનોમિક્સમાં મેજર કર્યું. થઈ ગયું યા માસ્ટર? ના ગ્રેજ્યુએટ bachelor. બેચલર? એટલે એ ત્યાં સાન ફ્રાન્સિસ્કો કામ કરે છે. અચ્છા વેરી ગુડ. ચાલો 3 તમારે 3 જે મારો ખાલી થઈ ગયો મારો ખાલી થઈ ગયો નથી. હવે પણ બહુ પપ્પાની બહુ સારી આખું ઘર બહુ સંસ્કારી. એમના પપ્પા જોડે તમારે બહુ પુષ્કળ વાતો થાય કારણ અવર્સ ને અવર્સ. યા I know. દાદાનો ફોટો સામાન્યપણે કોની જોડે નહીં પણ એના પપ્પાને ભાવ થઈ ગયો હતો. જો આપ વિનંતી કરી હતી કે ફોટો પડાવો છે તો દાદા તો સહજ પુરુષ કંઈ વાંધો નહીં તે લઈ ગયા હતા અને બેનો સાથે ફોટો પડાવ્યો. તમારી પાસે હશે કદાચ Oh, yeah, મારી પાસે ઘરે હોવો જોઈએ. 4 જણાનો ફોટો હતો. મારા ફાધર ચંદુભાઈ નો મારા ફાધર આપણે દાદા ભગવાન પછી પેલા કાંતિભાઈ છે ખબર છે તાજછાપવાળા બરડમ એ પછી? એ અને એક આશા ભાઈ કરીને છે. આશા બી ખરા એ તો અમારે ત્યાં કામ કર્યું હતું તે પણ એ તો પછીનો છે. પણ તમારા પપ્પા અને દાદાનો ખાસ સ્પેશિયલી લઈ ગયા તને પડાયો હતો. અચ્છા એમ. એ આઈ થિંક તમારે ત્યાં ઘરે વડોદરા ખરો દાદાને ઘેર મૂકી ગયેલા એ મામાની પૂરમાં. અમારા મેરેજમાં બી આવ્યા દાદા ભગવાન. એ તો આ બધા ને તમારા આખા ઘર એક પ્રસંગમાં મેરેજ શું ગમે તેવું નાનું હોય તો ચંદુભાઈ લઈ ત્યાં ઘરે. સુરેખાબેન ના Well, she was હમણાં જ જોબ પર થયા અને she wasn't feeling good. તો પછી બે બ્રધર ને તમે તો નહીં બીજા બ્રધર એ ત્યાં ફ્લોરિડામાં છે. બનતે બે ભાઈ ને હતા ને? ના મારા 4 ભાઈઓ પણ 4. 2 ઇન્ડિયામાં છે. હજુ ત્યાં ઘરે જ છે? Yeah. એક એ જ ઘર એને પાછળ બીજું ઘર છે. છે બીજું? અચ્છા હા હા. આપણું તો ઢારણીપુરમાં ને નહીં? હા ઢારણીપુરમાં ને આપણું ઊંચી પોળ. ઊંચીપુરા. ઊંચી પોળ. જય સચી જય જય સીધા આયા? હા બહુ થરો જેન્ટલમેન હોય ને પપ્પા બહુ સંસ્કાર બધા મમ્મી બધાના કાલે આવજો એની પાસે જ છે સુરેખાબેન એમને ત્યાં છે ઠાકોરભાઈ ત્યાં એમને અહીંયા આ જ એરિયામાં છે. 5 મીટર રસ્તો છે. ફ્રી હોય તો આવો ને કાલે Please, આ ટાઈમ કેટલા વાગે છે કાલે? આ જ ટાઈમ સાંજે 1.5 કલાક બેસીએ. ટાઈમનું એવું નથી હોતું જ્યારે ફ્રી થાય તો આવી જવાય પણ 7:30 સુધી હોય આમ પછી આરતી કરીએ 7:30 ને 8 થાય ત્યારે. આ તો દીપકભાઈ આવ્યા છે ને આપતા પુત્ર પછી આ તો પાછળથી થયા ને બધા પછી જઈને આપણે ત્યાં દીક્ષા લે બધા બરાબર છે. ત્યારે કહે છે અમને એ દીક્ષા નહીં અમને તો માહિર ભગવાન દીક્ષા આપતા હતા એવી રીતે તે વખત નહીં આપો એવું કહ્યું એમને. દાદા કહે છે આ કઈ રીતના હું તો કંઈક માગે કોઈ આવો ભાઈ પણ આપીએ લોકો
એટલે ડબલ દીક્ષા થઈ ગઈ. આવો આવો. ફેમિલી તમે હા હા જા ચાલો બેસો. હા સરસ. મારા ફ્રેન્ડ છે મનીષભાઈ પારેખ. મનીષ પારેખ. અરે વેરી ગુડ. એને જ્ઞાન લેવું છે. હા તો બુસ્ત કરીએ. આઈ એમ હિયર ફોર 15 days. એટલે તે વખતે એક પ્રસંગ ગોઠવી દઈએ આપણે. હું તમને જણાવીશ. વર્ષાબેનને જ્ઞાન આપું છું. વર્ષાબેનને ખાસ આપું છું. એનું પેન્ડિંગ છે. હા, એ તો છે જ. ત્યાં બીજો ઓકે રાઈટ. હમ હા જેને બેસવાનું છે ધ્યાનમાં. ટીએમ કે છે વર્ષા જે કહે તે મારે ઓકે. રાખશું આપણે અપ ટુ 10th રાખી દઈશું. અપ ટુ 10th સમવેર. અને કયા દિવસ અનુકૂળ પડે? અશોકભાઈ તે દિવસ તમે ટાઈમ કાઢીને આવી જાઓ. મજા આવશે. ઘણા વખતે મળ્યા છીએ. જુઓ તો ખરા. એ જ દાદાની વાત છે. એ જ્ઞાન છે આખું. અને આખો પ્રયોગને તમને તો બહુ મજા આવશે. હા બેને આવે એવી રીતે ગોઠવીશું. રજાના દિવસે કે બધા ફ્રી હોય ને એવી રીતે ગોઠવીએ. કયો આવે છે દિવસ જુઓ? દસમીએ જોયું છે. ના ના આમ દિવસ અત્યારથી જુઓ ને કે 9 ને 10. 9મીએ શનિવાર છે, 10મીએ રવિવાર છે. રાખો. તમે કયા દિવસ રાખવો છો કહો? શનિવારે રાખો તો રવિવારે બીજે દિવસ સત્સંગ આપી શકીએ. કારણ કે એનું નર્સિંગ જોઈએ થોડુંક સેકન્ડે. પછી યુ આર ફ્રી લાઈક સ્કાય લાર્ક. ફ્રી. અને લાઈફ આખી ફ્રી થઈ જાય. લાઈફ ચાલી જાય અને યુ ટેસ્ટ ધી ફ્રૂટ્સ ઓફ ફ્રીડમ. એવું થઈ જાય. એટલે શનિ રવિ રાખો. 9 ને 10 બે દાડો. ઠાકોરભાઈ દસમીએ અમારે ત્યાં. શ્યોર? દસમી ચાલશે આપણે. તો 9મીએ જ્ઞાન એમને ત્યાં આપશું. 10મીએ સત્સંગ અહીંયા રાખશું. ઓકે બરાબર છે સુરેશભાઈ? કેટલા વાગે દિવસે કેટલા સામાન્યપણે આફ્ટરનૂન રાખીએ છીએ. કયો ટાઈમ અનુકૂળ પડશે? 5 o'clock, 6 o'clock, તમને ક્યારે ફાવે? 6 o'clock, 6 o'clock. Yeah, actually, I have a function in the evening. To શું ટાઈમ? 6 વાગે function. ફંક્શનનો ટાઈમ શું છે મને કોને? 6 વાગે. 6 થી બોલો. હા 6 થી about 10. ઓ એવું છે. તો શનિવારના છે. ફ્રાઈડે રખાય. Yeah, earlier would be okay. ઓકે 3 o'clock રાખો. ચાલો ફાઇન. ના ના 3 o'clock ઓકે. પણ બધા આવી શકે? આવાય સેટરડે? ઓકે 3 o'clock રાખજો સેટરડે. ચાલો રાઈટ રાઈટ. And Sunday is any. બાય યુ શુડ બી. એ બહુ જરૂર. સન્ડે આવો ને તો સારું. દેટ વિલ બી બેટર. એક થોડુંક હા એ સારું પડશે. સંડે 4 વાગે રાખો છો? સન્ડે તો 5 વાગે 5 to 7:30 સત્સંગ રાખશું. આરતી કરીને 8 વાગે બધા ફ્રી થઈ જાય એવું રાખો. વાતો કરો. એટલે આપતો પુત્ર આજીવન બ્રહ્મચારી. આટલું ભણ્યા. કેટલું સરસ લાયસન્સ ટોપરનો જોબ, મોટા એન્જિનિયર. અને ધીસ ઇઝ હાઉ એમને આવું સૂઝ્યું. આવું હોસતું હશે. એટ વોટ એજ? 20. એટ ધી એજ ઓફ 20. લુક હિયર ભાવેશ. એટ ધી એજ ઓફ 20 આવું સૂઝ્યું. સૂઝ્યું એટલે સમજણ પડે કે નહીં? નહીં ખબર પડે. અરે તો બધું ગુજરાતી ભૂલી ગયો. ત્યારે 94 એમને બુક આપી હતી આપતવાણી દિલીપકુમારે. પછીથી આ વખતે પાછી એમને વાંચી. ટેલ દાદાજી આવ્યું. કઈ આપતા વાણી હતી? નંબર 1? હું એમાં આપી હતી. અચ્છા આવું માટે આપતાવાણી આપણે વાંચે છે. 1 નંબરની આપી છે. તો ગુજરાતી નથી ભાવતું? ના, ગુજરાતી બહુ નથી. આફ્રિકા રહેલા. તો પણ વાંચી શકું કે નહીં? Not much. નોટ મચ. હવે ઓકે. એવી જનરેશન એટલે ઇંગ્લિશમાં આવે. ગુજરાતી વાંચવાનું બિપિનભાઈ આવ્યા છે કે નહીં? આવે છે ને અચ્છા અચ્છા. ના એ તો એ વાત સાચી જ તમારી. અત્યારે વાંચવાનું નથી ભાવતું. મારા છોકરામાં એ જ પ્રોબ્લેમ છે. કાલે એ જ વાત કરી હતી ને. બોલી શકાય છે પણ વાંચી શકાતું નથી. છોકરાઓ હજુ ઘરના આપણે હોય બધું પણ વાંચાતું નથી કોઈનાથી. એટલે રીડિંગનું એ લોકોએ જરાક શીખે તો સારું પડે. પણ જરૂર નથી આમ તો. ગુજરાતી માધ્યમમાં શીખ્યા ને એ આખો લાભ જતો હતો.
શું નામ કયું આવે? Manish. મનીષભાઈ. આફ્રિકા ક્યાં હતા? South Africa. સાઉથ આફ્રિકા. તમારા બધા ફેમિલી પેરેન્ટ્સ બધા ત્યાં? ત્યાં પેરેન્ટ્સ યા પેરેન્ટ્સ છે ત્યાં, પણ મારા પેરેન્ટ્સ અહીંયા છે. હવે આ બધા ત્યાંથી અહીં શિફ્ટ થઈ ગયા યા He's a lawyer by profession, businessman. અહીંયા હિયર. ત્યાં પણ લો કર્યું હતું સાઉથ આફ્રિકા અહીંયા આવીને કર્યું? અમેરિકા. એટલે બધું જ ફેમિલી અહીંયા છે એમ કોને? હોલ ફેમિલી. ઓહ આવો જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય જય સચ્ચિદાનંદ. અમૃતભાઈ ઉપર બેસવું હોય તો ત્યાં બેસાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અહીં વધારે સેફટી છે. હા કરેક્ટ. રાજા નીચે બેઠા એટલે વધારે શું પડી ના જવાય ને. તમે સંભાળજો. હા એ બધું તમારું લઈ જશે બધું. તૈયાર ઉતાર. તૈયાર જ છે. તૈયાર વેપાર. Knowledge, meaning, light that enlightens. Light that enlightens. Light that lights is different, and light that enlightens is different. True? Lighting and enlightening is different. This light will light. Light means it will light everywhere, so that in that light you see the things what you cannot see in darkness. And the light that is original on its own, perpetual, uniform, and all pervading, omniscient, omni-knowing, omnipotent, the light that enlightens. બરાબર ને? એ તમે બુક જે વાંચી એમાં that it refers to that, and that light is within, not without. ખરું ને? તમે આમ શું સરનેમ? પરીખ? પારેખ. એટલે તમે વૈષ્ણવ કે જૈન કે વૈષ્ણવ ને? વેરી ગુડ. એટલે જે લોર્ડ કૃષ્ણને આપણે ભગવાનને કૃષ્ણ ભગવાન એ લાઇટ હતું, અને એ લાઇટ હતું માટે ગીતા નીકળી. ફોલો નહીં તો ના નીકળે. એટલે એવા લાઇટવાળા કૃષ્ણ ભગવાન એ યોગેશ્વર કૃષ્ણ ભગવાન કયા. પરંતુ વૈષ્ણવ ધર્મ પાળનાવાળાઓ માટે આપણે કૃષ્ણ ભગવાનનો ધર્મ માનીએ તે જુદી જુદી સામાજિક પરિસ્થિતિઓમાં જુદા જુદા સ્તરો પર અને સ્તરો પર એ જુદી જુદી રીતે મનાય. ઘણાને બાળકૃષ્ણ ગમે, ઘણાને પ્રાણી સંપ્રદાય ગમે, કોઈ સંત થઈ ગયા એમને સમજાવ્યું એ રીતે ગમે. સમજાયું? બધા જાત જાતના. કોઈને મુરલીવાળા કૃષ્ણ ગમે, કોઈને ગાયવાળા ગમે, ગાયવાળા, કોઈને રાધા કૃષ્ણ ગમે, રાધે કૃષ્ણ એવું છે. કોઈને નરનારાયણની જોડી સ્વરૂપે ગમે. એટલે એવા જુદી જુદી સ્વરૂપે આપણા મંદિરોમાં બધે આવી રીતે પૂજાય. ઇન ઇટ્સ રિયલ સેન્સ કૃષ્ણ ભગવાન જે રીતે પૂજાય છે એ નહીં. ઇન ધ રિયલ સેન્સ આ એનલાઇટન્ડ લાઇટવાળું સ્ટેટ વિધિન, એ વિધિન છે. અને સેમ સ્ટેટ
એવરીબોડીમાં છે. સમજે? એવરીબોડીમાં છે. અને આખા ગીતાનો ક્રક્સ અને સેન્ટર આ જ છે. અને આટલું સેન્ટર સમજાવવા માટે કૃષ્ણ ભગવાને એ બહુ જ વિકટ એક્સ્ટ્રીમલી ડિફિકલ્ટ સિચ્યુએશનમાં, કે સિચ્યુએશન વોઝ વેરી ગ્રેવ, એક્સ્ટ્રીમલી ગ્રેવ, that can result into this or that in no time. અને એ ટાઈમે આટલા ડેપ્થવાળું આ એને સમજાવવું આવું હતું. પણ કન્ફ્યુઝડ અર્જુનને સમજાવવાનું હતું. સચ એ પાવરફુલ, અને છતાં અને સાથે રહેલો ભગવાનની પાછો એને તું એને તે કન્ફ્યુઝન નીકળતું હતું ને સમજાવતું આ બધું થયું. પણ અલ્ટિમેટલી એ સેન્ટર કહેવા માટે જ આખું ગીતા થઈ ગઈ. અને એ ગીતા આજે ત્યાર પછી વેદવ્યાસજી, આપણે કહીએ કે વેદવ્યાસજીની લખેલી ગીતા. વેદવ્યાસજી એટલે શું કે ખરી રીતે એ વ્યવહારમાં જ્ઞાની પુરુષ માટે શબ્દ છે. વ્યવહારમાં જ્ઞાની હોય એ વેદવ્યાસજી તરીકે આવી રીતે ઓળખાયેલા. વેદવ્યાસજી એટલે વ્યક્તિ નહીં. આમ તો વ્યાસજી આપણે કહીએ છીએ બધા વ્યાસજીના પુત્ર, પરંતુ એના સ્પિરિચ્યુઅલ ટર્મ્સમાં એને એક એવી પવિત્ર સેક્રેડ સ્ટેટ છે કે જેને એ સેક્રેડનેસ ઓપન થાય અંદર, તે એ એમની પીઠ શોભાવે. એટલે વ્યાસપીઠ કહે એને. પીઠ એટલે બેઠક, ગાદી. એટલે વેદવ્યાસ એટલે ઇટ ઇઝ નોટ ઇન્ડિવિજ્યુઅલ બટ ઇટ ઇઝ અ સ્ટેટ. અને વ્યવહારમાં છે આખું. વેદવ્યાસજીનું આવો મિનિંગ છે. એટલે ગીતા લખેલી એવું કે આ વેદવ્યાસજીની ગીતા લખેલી કૃષ્ણ ભગવાનની. આવું પાછું એની પાછળ વેદાંત એટલે તો વિષ્ણુ ભગવાનને પૂજનારો કૃષ્ણ ભગવાન, વિષ્ણુ અને શિવજીને પૂજનારો વર્ગ હોય. તે બધા જુદા હોય પાછા. એટલે બ્રાહ્મણ બધા હોય તો આવી રીતે પૂજે બધા. એવી રીતે બધા જ, કારણ કે બ્રાહ્મણ બધાને શીખવાડે. તો શિવજીને પૂજનારો વર્ગ એને પણ કૃષ્ણ ભગવાને ગીતા કહી શું ના પાછું એ એમની રીતે લખાયું હોય. એને શિવ ગીતા કહી. એટલે આવી ગીતા આ બે મુખ્ય. અને ત્યાર પછી ઘણી બધી ગીતાઓ જે સંત પુરુષો થયા ને એમને થઈને, દાખલા તરીકે અષ્ટાવક્રજી થઈ ગયા તો અષ્ટાવક્રજીની ગીતા. ત્યાર પછી એ લખો. આવી રીતે બધું છે. પણ મૂળ પણ એનું સેન્ટર શું તો કે આ જે એનલાઇટન કરે છે એવું ડિવાઇન લાઇટ, એ આખો પરમાત્માનો પ્રકાશ છે. પ્રકાશ એટલે લાઇટ. અને તે વિધિન છે, બહાર નથી. કૃષ્ણ ભગવાન આ જ કહેવા માગતા હતા. આટલું કહેવા માટે આખી ગીતા સ્પ્રેડ થઈ છે. સમજાયું અશોકભાઈ? દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. અને So એ the light is already lit. લાઇટ ઇઝ Already lit. It's a no, it is not lit. It's there. It is not to be lighted at all. Right. It is of its own. Yeah, it's of- Perpetual. Even and omniscient. always on. Omnipotency ને પાછું ઇન્ફાઇનાઇટ બ્લિસફુલ સ્ટેટ. એ ઇન્ફાઇનાઇટ બ્લિસફુલ સ્ટેટ છે એ એનો આખો મેઇન ટ્રેટ છે, which is the core. અને to result into that core and to be so perpetually is the ultimate achievement. એને મોક્ષ કહેવાય છે. And that is ultimate moksha. But it cannot result unless that is experienced here in the live state of life within as an enlightened state.
realized state. So unless it is realized here and that beginning begins right here in the life itself, that is free life, what we call. કહ્યું ને તમને, that's how it is. એના માટે શુક્રવાર મળશું આપણે. ફોલો? તમે વાત કરો થોડીક તમે. યુ કેન આસ્ક. બહુ તૈયાર થઈ ગયા છે. યુ આર 20 years હતા? Now? Yeah. Now? Now 40. Where are gone? How? Huh? One can tell I was 20 years, now I am 41, can tell? Oh yeah, definitely. How? People say I'm now 80 years. How? Because the same person is there. Which person? The same eye is there. Which eye? Actually, that is the big tragedy. Doctor says that every 6 years, the whole body constitution changes. And to that which you say, I Oh, how am, not? પેલા પીરિયડ છે. I was, huh? I was. I was. મૂકી દો. જય સચ્ચિદાનંદ. પ્રગટાત્માને સૌ સંદેશા એક સમયમાં પહોંચે, તુરત જ વાંચે અંતર તારો કોઈ ન No. ચિત્તો ટેલિવિઝન. સન્મુખ બોલો. દેખું છું, અંદર ઇનસાઇડ. છે જે ક્રિયા રૂપ કે બહાર વર્તી. અંદર ચાલે છે જે ક્રિયા. ક્રિયા મીન્સ એક્ટિવિટી. Whatever activity that goes on within results into gross physical manifestations outside. So physical manifestations subject to experience by 5 senses, particularly by this main. There are others, but this is main. This and this is touch is there, but these are main. So Gandhiji advised Indians by illustration, putting 3 wise persons as illustrations. 3 wise persons, right? Those who are enlightened. 3 enlightened wise persons એમને મૂક્યા. You know that? Which were persons? Well, I don't know. I know that they have the monkey murti. Wise persons who don't say that. Oh, don't say that. No, I know that's what I have seen. ગાંધીજી માટે તો હા? ગાંધીજી માટે Right. તો રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર, પછી રસ્કિન. ના એ તો નહીં, એવું નહીં, પણ આ આખા દેશને કહ્યું ને, બહુ લોકોને શું કહેવાનું કે તમે શું કરો ના કરો, એટલું કરજો. એટલે એક માણસે એક પર્સન એવા મૂક્યા કે આવું સાઇનવાળા, તે સાઇન તમે ફિઝિકલ જોઈ શકો ને. અનલેસ યુ સી યુ ડો નોટ લર્ન. દેટ ઇઝ ધ થિંગ. મેસેજ ઇઝ કન્વેડ ઓન ધ એન્ડ ધેન ઓકે. Yeah, see no evil, hear no evil, and speak no evil. 3 પર્સન મૂક્યા વાઇસ. તમે નથી જાણતા? No, I didn't know. ઇઝ ફેમસ. ગાંધીજી એઝ ફાધર ઓફ ધ નેશન. આખી આટલી મોટી ઇન્ડિયન પોપ્યુલેશનને મેસેજ શું આપું? રાઈટ? હા, કેટલા વાઇઝ પર્સન કહેવાય ને. મંકીઝ Yeah, I know. but they are ancestors. How can we call them monkeys? After all. For That's the example, murti I've seen. Huh? 3 monkeys. but And you know what are they not ancestors? Yeah. How? It applies to the people. Huh? It applies to us. Whole of the America learns from them only? That is the only way to learn for human beings, through animation only? Yeah. Oh, what is it's the fun of life. that's one way. Not as human beings, nobody can learn. But it is a better way, no, easier way. Easier way. From children. Yeah, Okay. easier way. It lasts for elders also.
આવું છે બધું મજાનું ગુડ. આપણી પાસે વિઝન હોય ને તો વર્લ્ડ ઇઝ વન્ડરફુલ, બ્યુટીફુલ. એની પ્લેસ, એની સિચ્યુએશન, એનીવેર, irrespective of time, irrespective of time, irrespective of place, irrespective of feelings, you see, and irrespective of particularity, individuality. No, it is wonderful, but vision should be there. Place may be a graveyard or a wonderful park or garden. It is the same in that light. Charm is the same, but not for those who have got that vision. Right? That's how. Divine vision, which Lord Krishna gave to Arjuna through medium of his divine body and his divine words as an instrument. Grace was conveyed, and through the power of that inner power of that grace, he was made to realize as to who in fact really perpetually Arjuna was. And he realized, he got the vision, and with that vision after separation as Arjuna Parth, and they realized it, and then he said, oh, but he was of high stature, no? So immediately upon receipt for the situation he was prepared, because and that was needed for the situation only, and it was meant and given for situation only, to fight the war only. Afterwards it okay, because he was of that stature, and once having got it and passed through the whole situation of the war, very fierce war. After that also, because of that vision, then he feels, oh, what a war. After such a destruction and the repentance and all that happens to him and brothers. That ultimate of infinite blissful state he achieves in the very life. Let me ask you this. Yes. So Arjuna, when he realized from Krishna, then he killed those people, his brothers. They said, But he did not kill, Arjuna killed. Arjuna killed, yeah, Yes, Arjuna yes. killed. But if he has such a vision, why would he kill? No, vision did not kill. No, if Arjuna has... No, vision was different at that time. At the time of fighting, he was Arjuna with a separate vision, by separate. Yeah, at that time fight... In the same body, with Right. the vision, both the things can be separate. No, I The know. way in the ornament, gold is always separate from copper or silver, whatever is the mixture. It is always separate. It never remains separate. No, I understand that, but what I'm saying is, let's say Arjuna wasn't ready to kill his No question, that was prior. prior, right? Not He wasn't ready after. to do it, right? But with this knowledge or enlightenment, he was able to kill his brother. He means Arjuna. Yeah, Arjuna was able to kill with this knowledge. But no, really, knowledge was there separate. Knowledge was separate. It was a puppet, live puppet that did all these things. Live puppet. But this cannot be told to anybody, because it is in these times, these are very adverse times. In those right times also, Duryodhan, a brother and close, you see, and powerful, what was his state? So he could not be told anything of these things. He did desire, when Lord Krishna went, was sent rather to him for truce. And Lord Krishna, in his divine knowledge, knew very well that nothing is going to happen, yet there was never the word nay in the dictionary of Krishna in any situation of life throughout, in his living times. Nay, no, any. Never said no. And this is the point. We have not read anything of that, but the light that we have
with the grace of Dada Bhagwan. And under that light and that thorough experience, what we have seen, we can see all Lord Krishna's times right present here, Lord Mahavir's times right now here, in your vision. But that vision is different. You cannot understand that, because you would like to understand that the way with this vision and with this experience it should be there. It is not like that. It is tattva. You see? So that vision is different. So it is limited by the time. That's what you're saying. Which is limited by time? That vision. No, that vision is not limited by time. Therefore it can transgress all the past and extend in the future also. So it's the same vision, whether Mahavir or Krishna or Dada Bhagwan, it's the same vision, right? No, at that time for them, yes. Dada Bhagwan, yes. But now in the live body, whatever with grace, you acquire that vision with the grace of a Gnani, then it is yours. Then with that vision you live out your life. Same vision. Same. That is what, same. Lord Rishabdev, same. No change. No, not at all. And that is the beginning for the whole thing. And it results. Whatever has beginning always results. Without beginning, there can never be the result. Never. Result is different and beginning is different. You see? Arjuna had the same vision as... Same. Once he got it, it was the same. Yes. And then that is how. એ તો એને કેવળ જ્ઞાન થઈને સિદ્ધ ગતિમાં છે ને. How is it possible? Such a contrast, a very open contrast. અને આ ટાઈમમાં કોઈ નહીં સમજી શકે. અને આ ટાઈમમાં વાત કરાય પણ નહીં. બહાર તો ન જ કરાય. મિસયુઝ કરી નાખે ને. They misuse it. આઉટસાઇડ કોઈને વાત ના કરે. આ તો અહીં બેઠા છીએ સત્સંગમાં તમને કહીએ because you are desirous of all these things. Otherwise બહાર તો એમ hey, look here, you do like this, if you do it, this is wrong. એવી રીતે જ કરવી પડે. સમજાયું ને? એ તો do and don't do in this fashion. There is the world, and there is world language based on words. શું કહ્યું બોલો ને? World language. Yeah, based on the world, material world. Based on words, words. Very word is the world. શું કહ્યું? Word is the word. Very word Is the world. is the world. WORD, very word is the WORLD world. ORLD. I don't follow. શબ્દ એ જગત છે એમ પૂછું. And this light is beyond words. પણ હવે બેઠા છીએ અને આપણે હ્યુમન ફોર્મ છે ને આ બધું છે તે only medium is this only. Otherwise, without this medium, nobody can see this. It's good that had there not been this medium of word, speech, word would have been wonderful, but is it never possible? Never possible. Is it true? Huh? Why don't they put all these things in this curriculum in the universities? Such simple things. For study. Keep them busy, If they make it very simple, nobody will go there. That's true. Yes. અચ્છા બે છે બે ઓકે પણ તમે બહુ કરતા સાદું ઓહ તો બહુ દાદા ભગવાન in the living times, the divine knowledge that flowed out through the medium of his divine speech was tapped, and out of those taps it was brought out, edited and put for the good of the world. And out of the whole thing, certain aphorisms like
which are basic to human life universally, if one desires to understand the meaning of life, the value of life and living, for him is there. So, out of those aphorisms, like them, about 3,000 to 4,000 aphorisms were there. And there is a book in there, originally in his times. And afterwards, one follower desired that let it be pocket-sized. So all those things was concised into such small booklets, and there are 5 of them, all in that. So anybody can keep in like that. Out of that, this 446th aphorism here, 447 and 448, Deepak Bhai, Aptaputra would like a satsang on that. કરીએ આપણે કિરીટભાઈ આવી ગયા છો? મશીન ચાલે છે હવે તો. રેકોર્ડ ડઝ પ્લે. નાક દબાવીને સમાધિ કરે એ સાચી સમાધિ ન હોય, એ ઉપાય છે. નાક દબાવીને એટલે ઘણા મેડિટેશનમાં બેસે છે ને, મેડિટેશનમાં બેસે તો પોસ્ચર જોઈએ, ગમે તેમ ના બેસાય, અને તે વખત આમ ને આમ ને આમ આવું બધું ના કરાય. ઇટ ડઝ રિક્વાયર એ પોસ્ચર, એન્ડ દેટ ઇઝ given to the world. Nobody would accept anyway. In any feeling or faith or following, according to their customs and rules formed by this segment and sector of the society, it is always there. For Mohammedans, namaz, everybody have to light them or put their hand. You see. For Jews, bath and all those, their way, because they are close cousins. In Africa, African cousins are different, but they are also cousins. But they are more closer to the white skin than the skin of these Middle East and Middle West, what is known as Arabs and all. Yes, they are more close. આપણે ત્યાં મામા ફોઈના કહીએ છીએ ને, પણ આ દાદાએ બતાવેલું સાધક. આઈ ડોન્ટ સમજાયું ને, મારો અનુભવ ઓરિજિનલ થયો છે, પરંતુ એમના વગર કશું થાય જ નહીં. સીડલિંગ પડ્યું તો નહીં તો નહીં થાય. આમને આ સીડલિંગ પડ્યું તો અત્યારે આ છે, નહીં તો મજા નથી. How much you are happy? Oh, I can't express it. It is increasing type or decreasing type? It is increasing type. Increasing type? Yeah. What type of increasing? Has it got the opposite of decrease? No, that is not there. It is one? Yes, that's true. Without opposite? No opposite. Singular? Yeah, very much. That is our experience. And they બધાને છે બેઠા છે લોકોને. એટલે સમાધિ જે કહેવા માગે છે તે સામાન્યપણે ઋષિ મુનિ, આપણે બધા યોગી, આપણે સંત પુરુષો ગુરુ જેને સમજીએ તેને, આપણા જૈન સમાજમાં બધામાં એવરીવેર કે સમાધિ એટલે શું, કે આપણે ધ્યાનમાં બેસીએ. ધ્યાન એટલે મેડિટેશન. એટલે આપણે ત્યાં શું હોય કે ઘણા તો આવી રીતે બેસે, કોઈ અર્ધ પદ્માસનમાં બેસે, કોઈ આમાં બેસે, કોઈ તો આમ બેસીને આમ બેસે, ને ઘણા તો they don't stop little breathing, અને તે વખત પછી એ જ્યારે લાગે ને તેને સમાધિ કહે. એટલે આમ બ્રિધિંગ સ્ટોપ કરે એટલે બાય હેન્ડ યુ આર નોટ ટુ સ્ટોપ ધ બ્રિધિંગ, પણ આમ બ્રિધિંગ કે એ લોકોનું પ્રેક્ટિસ, કારણ કે મોટા થયા થોડી પ્રેક્ટિસ થઈ ગઈ ને, અને બધાને શીખવાડે. અને છોકરાને શીખવાડવાનું કે આજના છોકરાઓને સમજે કે આવું બને તો આમ, એટલે છોકરાને કે તું બ્રિધિંગ સ્ટોપ કર, કરવા જાય તેને થાય નહીં બિચારા. તો કે તું બેસી આંખો બંધ કરી દે, જો તારું નાક દબાવ, એટલે બંધ થઈ ગયું. તો પેલો ના રહેવાય નહીં ને, તો બચકું ભરી લે ઉડતો. મારી વાત બાજુ રહી ગઈ. છોકરું બિચારા ના સમજાય. શું ભારતમાં એ વખત ચાલે બધું, આવું ના ચાલે. એટલે નાક દબાવીને કહ્યું. બ્રિધિંગ
સ્ટોપ કરવામાં there is a certain meaning behind that. ઋષિ મુનિઓએ ખોરી કાઢેલું કે માઇન્ડ મોસ્ટ પાવરફુલ in the world, and that is for everybody in the world, but particularly so in Bharat. And rishis, after being sannyasis, sadhus, and being after the achievement of this samadhi, that is equipoise. Equipoise એટલે આ બોડીની કોઈ પણ એમાં એ પોતે બેલેન્સ્ડ રહે, સમાધિ. એ તો એના માટે જ આ પ્રયત્ન છે એનો. દેટ એવરીબડી ડઝ દેટ. Effect of mind functions, effect of intellectual functions, effect of body consciousness, effect of body egoism, and all that. In the presence of that, not to be as far away from the effect and not affected by the effects, and to achieve such a pose, that is samadhi. By rishis, very high rishis, I mean, very high. That filtered down. Everybody would desires in life, and in this age, it's the age of so-called scent-like, scent value happiness. કેવી પેની વેલ્યુ. અને પાછું આગળ શબ્દ કયો ને મેં કયો સો કોલ્ડ. It appears it is pseudo. Don't you feel so? કોને બોલો ને કે નહીં? આજની હેપીનેસ છે વર્લ્ડમાં તે એક પેની જેટલી છે, અને તે પણ it appears happiness, but it is not in fact. એ તમને લાગે છે સાચું કોણ જે લાગતું હોય કોને? Yeah, well, you think of possessions, you know. And whatever it is, but what do you feel? Do you feel so it is like that? Ashok, what do you feel? Happy, I'm happy. Huh? I feel happy. But all around you have the vision. No, I feel happy, yeah. But the happiness wears off. It's a temporary happiness. No, see, with the Dada Bhagwan's knowledge, you reach a stage, you know. Oh, there is a different thing. You feel happy, you know. This gentleman is the lucky fellow, very lucky fellow. Right from childhood he had the benefit, so he can say. I mean, there are problems, but you learn to, manage yourself, that's Then his papa had given him crude treasure. What treasure he gave you? You made it here in Houston. No, a lot of things I learned after coming here. Is it? Dada Bhagwan 85 Ah, yes, I know. And Pankram Vignan Avashan. I think you write into that. ના એ તો બરોબર છે, બધું છે. So that's very helpful. નહીં તો રાઈટ. એટલે સમાધિ મેડિટેશન ધ્યાન એને કહીએ છીએ ને આપણે તે. હવે નાક દબાવીને સમાધિ કરે સાચી સમાધિ ન હોય. દાદા ભગવાનનો અફોરિઝમ છે. ઇટ ઇઝ નોટ ધ રિયલ સમાધિ. એ ઉપાય છે. ઇટ્સ એન એફર્ટ. શું કહ્યું? સહજ નથી. હવે એફર્ટ ક્યારે હોય કે ટુ એચીવ એન એન્ડ. શું કહ્યું? ટુ એચીવ ધ રિઝલ્ટ. એટલે રિઝલ્ટ એચીવ કરવું છે તો રિઝલ્ટ એચીવ કરવા માટે એફર્ટ તો કરવું પડે કે નહીં? સિમ્પલ છે. તો એ એફર્ટ છે. ઇટ ઇઝ નોટ ધ રિઝલ્ટ. અને બધા શું માને? સમાધિમાં બેઠો છું એટલે એને રિઝલ્ટ જ માને છે, એફર્ટને રિઝલ્ટ માને છે. તો રિઝલ્ટ ક્યારે આવશે? ટેલ મી નાઉ. ઇઝ ઇટ પોસિબલ? When effort is the result, where will be the result? They probably don't know what the result is. There is a different point. But you tell me to this question. That is what Dada Bhagwan says. They are on wrong path, આવો. અરે આવો અરે અહીંયા આવો. બંને આવ્યા છો? કંઈ બધું મોઢા પર બધું ફેરફાર થવા લાગ્યો. તબિયત સુધરવા લાગી. એટલે સમજાયું? દાદા ભગવાન આ કહે છે કે એ ઉપાય છે. પછી સેકન્ડ ફર્ધર મોક્ષ એ નિરૂપાય પદ છે. એટલે એ ઉપેય ભાવ છે. ઉપેય ઇઝ રિઝલ્ટ. ઉપેય ઉપાય. ઉપેય ઇઝ ધ ગોલ, રિઝલ્ટ.
અને ઉપાય ઇઝ ધ એફર્ટ ટુવર્ડ્સ ધ ગોલ. આ બે છે વસ્તુ. એટલે ઉપેય ભાવ છે. એટલે કે મોક્ષ એટલે નિરુપાય પદ છે. ઇટ ઇઝ એફર્ટલેસ સ્ટેટ. દેટ ઇઝ સમાધિ કહેવાય. સમજ્યું ને? અને તે ઉપેય ભાવ છે પાછો. શું છે? ઉપેય ભાવ એટલે જે ગોલ છે, રિઝલ્ટ છે, એ રિઝલ્ટ ટ્રેટ ભાવ એટલે ઓરિજિનલ એ ટ્રેટનો ટેસ્ટ આવે, ગોલનો જ ટ્રેટ ઓરિજિનલ, એને ભાવ કહેવાય. આપણે ભાવ ઇન ગુજરાતી એ શબ્દ કેવી રીતે વપરાય છે કે ઇટ ઇઝ ઇન ઓર્ડિનરી સેન્સ in the by meaning of feeling. સમજ્યું? ઇમોશન્સ કે ફિલિંગ કે બરોબર છે. સમજ્યું? એટલે એ ઇમોશન્સ અને જે ફિલિંગ જે છે એ ફિઝિકલ છે. અને વોટ એવર ઇઝ ફિઝિકલ, અને એમાં જે ફિઝિકલમાં રહીને એમાં માનીને જે કરે અને ભાવ, એ ભાવ ફિઝિકલ ભાવ છે. એટલે એ ઉપાય ભાવ છે. એટલે એક જાતનો ઇટ ઇઝ એન એફર્ટ, બટ એ કયો છે કે ઉપાય એટલે એફર્ટ ઇટ સેલ્ફ, એને જ આપણે અલ્ટિમેટ માનવું તે દેટ ઇઝ આ મોટું બ્લન્ડર છે. અને આ ઋષિ મુનિઓથી ચાલ્યું આવેલું ને ચાલ્યા જ કરે છે. નોટ દેટ ઇટ ઇઝ રોંગ એન્ડ દે આર ટીચિંગ રોંગ એવરીથિંગ, બટ દેટ ઇઝ ધી રોયલ પાથ, બટ દેટ પાથ ઇઝ સબ્જેક્ટ ટુ ધી ઇફેક્ટ ઓફ ટાઈમ. દેટ ઇઝ ધ ઓનલી ફેક્ટર. અને આ કલયુગમાં આજે એના સપોર્ટિંગ સર્કમસ્ટન્સીસ ને બધા જે છે તે એ આજે અવેલેબલ નથી. વોટ ઇઝ ધ બેઝિક સપોર્ટિંગ સર્કમસ્ટન્સ? તો કે બેઝિક સપોર્ટિંગ સર્કમસ્ટન્સીસ આર રિલેટેડ ટુ વન્સ ઓન બોડી ફિઝિક. ધોઝ આર ધ બેઝિક સર્કમસ્ટન્સીસ. સમજાયું? અને વોટ એવર એક્સટિરિયર સર્કમસ્ટન્સીસ હેલ્પિંગ ફેક્ટર્સ આર ધેર, એ બધા સર્કમસ્ટન્સીસ એ જે છે ને એ અનલેસ ધીસ બોડી ફિઝિક ઇઝ નોટ પ્રોપરલી સર્કમસ્ટન્સ્ડ ઇન ટોટલ યુનિટી એઝ ટુ ધી ફંક્શન ઓફ માઇન્ડ, સ્પીચ એન્ડ બોડી એક્ટિવિટીઝ, એ યુનિઝન પરફેક્ટ યુનિઝનમાં ના હોય ત્યાં સુધી એ પ્રોપરલી સર્કમસ્ટન્સ્ડ નથી. They are rather in diversity. And in that, because human life still is organized and is there, though all around it appears disorganized all around today in such an advanced state of this whole world. And so-called globalization, so-called world, when world appears too small. Right? That is so. એટલે નાક દબાવીને સમાધિ કરે એ સાચી સમાધિ નથી, ઉપાય છે, એફર્ટ છે. મોક્ષ એટલે નિરૂપાય ઉપેય ભાવ. એટલે ઉપેય ભાવ મીન્સ સ્વભાવ. સ્વ મીન્સ ઓન. ઓન મીન્સ that own which is of permanent nature. Follow? Like the gold, and when as gold, if I am gold and I am gold, that bhav, also with bhav I perfectly I am as a gold, then that gold is correct. But gold is a matter. Matter cannot have bhav. You see, that is how in body and soul language, which is the basic to every human being, universally, their bhav word relates. Did everybody follow? Body and soul. So body is matter and soul is not matter. And that bhav, it is perpetual by very nature, with infinite potency, but that is latent. Latent છે. That means in the box. So by realization, in the process of realization, it is
achievable through the function of the divine experiment that a Gnani can conduct. That's all. Nobody else can conduct. Because a Gnani is omniscient. Scient word means it leads to science. Or no? ભાઈ બોલો ને નામ જુઓ નાનું omni-knowing. Omnipotency, it is so much effective and open that works, that functions. Body becomes medium. સમજાયું? That is how it is. એટલે ઉપેભાઈ આ બહુ મોટું ડિફર છે, આ તો બહુ ગ્રેટેસ્ટ ડેપ્થ છે આમાં. આજે આખા હિન્દુસ્તાનના ઇન્ડિયાનું ભેગું કરો ને એનો એક જ આચાર્ય સ્ટ્રોંગ હોય ને આપણા ગૌતમ સ્વામી જેવા, ત્યારે એની ઉપરની આ વાત તમને કહીએ છીએ. એ બહુ દેટ લોર્ડ કૃષ્ણ હતા તે વખતે નોટ વન could understand him. Not one. Not even Arjun. Arjun, he was lucky enough to be with Lord Krishna as a Sakha. Sakha means bosom friend. શું કહ્યું? સાદા શબ્દ, સખા બહુ મોટો શબ્દ છે ને આપણે ભક્તિનો મોટો શબ્દ છે, પણ આમ કહું છું. બોઝમ ફ્રેન્ડમાં ડિફરન્સ પડે? ફ્રેન્ડ એન્ડ બોઝમ ફ્રેન્ડ મીન્સ કોઈ દિવસ હતું એ હતું, છતાં પણ ઇન હિઝ ટાઈમ્સ, લાઈફ ટાઈમ્સ, નોટ વન કુડ અન્ડરસ્ટેન્ડ અર્જુન. Not one. So was the case in the times of Rama. But in the times of Lord Mahavira, large numbers, vast numbers. Why? Because the science that opened out in Mahavira was of absolute quality. Absolute, which has no parallel. So, સમજાય છે સુખભાઈ? That is how. And to receive that science, there has to be some medium who receives and becomes instrument and instrumental in letting it surpassed to others. That is how Gautam Swami, the prime follower, principal follower, and he's under his hand. Basics. And બધું સ્પ્રેડ થઈ જાય. એટલે ઉપેયભાઈ ઉપાભાવ સમજાવ્યું તમને. હવે વી ગો ટુ નેક્સ્ટ. દેટ ઇઝ 447th. જ્ઞાની પુરુષ મળે તો મોક્ષ થાય, નહીં તો કરોડો ઉપાયે મોક્ષ ના થાય. ઉપાય અને ઉપેય, વી એક્સપ્લેન યુ. યુ ફોલો ને? ઉપાય means effort. Upay means goal. Upeya. Upeya. And upay means effort. Upay no upay. આમાં પેલો હોય છે ઉપેયમાં, સમજાય ને? તો હવે એ જ કન્ટિન્યુએશનમાં જ્ઞાની પુરુષ મળે તો મોક્ષ થાય, નહીં તો કરોડો ઉપાય મોક્ષ નહીં થાય. કરોડો કરો ને, ગમે તેટલું કરો ને, ગમે તેટલો તપ ત્યાગ કરો, ન થાય, કોઈ દિવસ ન થાય. તપ ત્યાગથી પુણ્ય થાય પણ મોક્ષ ન થાય. અને જ્યાં પુણ્ય છે એનું ઓપોઝિટ હંમેશા હોય જ. એન્ડ ધીસ ઇઝ પરપેચ્યુઅલ ફિઝિકલ લો. Perpetual, and that is how to get freedom from that duality is very difficult, rare. It's extremely rare, because whole world is with the knowledge of doing this way or that way. What is painful and harmful to one does not want, and what is joyous, that everyone wants. So one will try not to do any harmful and to be doing such things by which he is happy. It goes on. It may be for householders, and for sannyasis it is by way of achieving that happiness inside.
But happiness is the same. What we seek here in physical world, in the household situations, they want to have without houses and without relations, in jungle or a cave, or a lonely place within, without any disturbance from outside. There is that. But it is the same happiness, let me tell you. There is no difference. The happiness that is the pursuit of householders as well as the happiness of those renounced. It's a state. Huh? It's your state. Certain There is state. no difference. Difference is there. If you want to know, I can tell you, but you are not asking me. I'm asking, it's a state you reach, you know. It's no stage. You said I am telling the same, but you are not asking me. How can I clarify? Kiridwe also is not asking. What do I do now then? It's the same. Don't you find any? This statement is ordinary. What do you say? It's such a high. After what efforts they have gone there, and we respect also. Best of the best acharya. Yeah, that's a kramik and a karma. No, that is a different thing. That is Dada's word we use. But now let us talk. Yeah, that's not, Happiness is the same. How can it be same? There is difference also, we say. When you don't ask what it's a difference. perception. I think there's a difference. Well, yes, that is right. That is a good thing. That is a good thing, you say at least. But Ashok does not tell me anything like. No, what I'm saying that happiness to them is a little different than happiness to us. But what different? I want to know difference. The difference is that the people's happiness is temporary, Ah. not very long lasting. Ah. Their happiness is a little longer lasting. That is correct. Somewhat, it's better. But still better. I will explain if you want. Scientifically. Do you want scientific explanation or just like this? World explanation. That's the only Difference, correct difference you should understand. Unless you understand the difference between the gold and other metals, it is extremely difficult for you to love gold. You will love ornaments, true. But if you don't know, then you go to goldsmith. And goldsmith takes out the gold. That is difficulty. What to do? Because that is his business. Why do you laugh, Kiran? Is it not so? We people who don't know, but this બધા જાણે બધા. They have great knowledge about these things. I laughed only because they. When the ornament goes to goldsmith, what happens? Every time it goes, right or not? You know that, no? And if it goes 4 times, most of it is gone. Every time you have to add some more. સ્વભાવ છે ને નહીં, gold નો સ્વભાવ છે. ગોલ્ડસ્મિથનો સ્વભાવ છે. Goldsmith. That is true. Goldsmith is true. એના સ્વભાવ પ્રમાણે વર્તે છે. હા એટલે કહીએ છીએ ને ખ્યાલ આવ્યો? Yes. સમજ્યું? In that order we say. This is number 1. Top. They are very powerful. They are very powerful. Here is number 1. Because nobody, even though nobody would like to mortgage it, it always gets mortgaged. Just think of it. And that is the fun of the life. Even with does not want to listen or hear, with raising or elongating the ears also one will hear. Indication આવી જાય, ખલાસ થઈ ગયો. And once it goes, havoc. Why it should happen? Why it should happen? So that is that. That is why they seek happiness here. It's not a very fact. Then second comes here. These two are very powerful. This here. You see? Then third comes. This. Very powerful. Aroma. Perfumes. કેટલા જાતના. Food. શું બન્યું હોય તરત જ થાય, અરે ફર્સ્ટ ક્લાસ. અને એમનો વઘાર કરે તો બધા ભલભલાનું કરી નાખે બધા. ચીકો ગાતા કરી નાખે બધાને. Number 3, huh? Then comes this taste.
Is it not powerful? It is. And last comes this touch. And happiness in this everybody wants. Everybody experiences the bitterness of it, and yet everybody is after to seek happiness, not to feel bitterness but sweetness in all the five senses. You follow? That is householders' pursuit of happiness. And what is the pursuit of happiness of the renouncers and yogis and some whatever we call renounced states? They abandon house and house relations. They want to abandon the contacts with the physical world to an extent so that their now inner senses would not experience unhappiness. That's all. This is outer senses. There are exactly 5 inner senses are there. They are there. Gnani and the physical senses, outer, this inside. And they are related on the conscious aspect of the body. એને આપણે ગુજરાતીમાં અંતઃકરણ કહીએ. And 4 basic parts of the inner organs of the body, namely mind, intellect, consciousness and ego. 4. These are inner. And through them, particularly through mind, the inner tastes of happiness are experienced as inner happiness. That is material. Though it is sought as spiritual by renouncers, and that is why we call happiness is the same at both places. Now you follow the difference? There it is called technically nirindriya, where physical senses are not required. This sort of happiness. So it is longer lasting, what you said, correct? It's more for imagination. But of course, and it is more internal. No. It is more ગુમરાહ કરાવવાની ઇંગ્લિશમાં શું કહીએ? ગુમરાહ તો શબ્દ સમજાય છે ને, આખો રસ્તો ભૂલાવી દે. ના, અહીં જે સમજાવતા શબ્દો. હા, Wondering. it is in subtle form. It has got very potency of power is so much so to make one wonder more. It is that type. Because the physical, there is a limitation. Inside there is no limitation. No limitations are there, but expanse is vast. And when it recoils, then again they have to come here. Whatever they have left, everything, and they have to come back. Because it was renounced. It was renounced in a reactive way. Reactive way. The creatures do not renounce anything, do they? Tell me. बोलो ना अशोक. Creatures, do they renounce? No, they just Why? Because they know what it is and they have a taste. Creatures don't renounce? Renounce તમે લોકો સમજો કે નહીં તે? આ ઘરનો બધું સાધુ થઈ જવું. આ ક્રીચરમાં કોઈ સાધુ થાય છે બધા? સામે એકેન્દ્રિય ક્રીચર, 4 પગ, પૂંછડી, આટલું બધું શું કામ એકેન્દ્રિય છે? સેન્સને કંઈ નહીં, પણ એ કંઈ થોડા સાધુ થાય છે એમ કહું છું. એક જ થાય છે. પણ એ તો ખેતીમાં જોડવો પડે પાછો. કઈ સ્ટ્રોંગ હોય તો કોણ કરે ખેતી? એવું છે આ, એવું વેન્ડરિંગ કરાવનારું છે. આ પુણ્ય આવા પ્રકારના હોય છે. ડિફરન્સ આઈ એમ ટેલિંગ યુ. ઇટ ઇઝ કોલ્ડ
in technical words, Upanishad, Vedant અને એમાં એને નિરિન્દ્રિય સુખ કહ્યું. નિરિન્દ્રિય, where physical senses are not required for the taste of happiness of such a type. That is within that. But in the subtle part of the bodies, at mind level, at body consciousness level, at body ego level, basically, that's all. That's how it is. But the intellectual level never lets go anybody. શું કહ્યું બોલો? The intellectual level never lets go anybody. It may be a greatest of the great announcer, best of the best householder, or any householder. It does not. We are talking of human beings because the life that is a human life is the crux of all wandering. So you follow? Human life has great value if understood properly. સમજાયું? It is how it is. એટલે જ્ઞાની પુરુષ મળે તો મોક્ષ થાય, નહીં તો કરોડો ઉપાય મોક્ષ ના થાય. આ તમને ડિફરન્સ કહે? ઇટ્સ ઇમ્પોસિબલ. It may be related to Jaina following, may be related to Vedanta following. These are the basic followings that are the effort wise towards achieving moksha, that is ultimate liberation. Basic two followings. But in spite of those being such basic followings, end result cannot become unless Gnani you come across. That's all. That is the base. You follow? Why such exclusiveness to Gnani? Why don't you ask? Read Bible. Because otherwise it's like a diva, you cannot light your diva without other diva. દીવા that's true. એટલે દીવા પ્રગટ દીવો, પણ there is શું, પણ જ્ઞાની આજે વર્લ્ડ એટલું વર્લ્ડમાં ઇન અન્ડરસ્ટેન્ડિંગ જ નથી who a જ્ઞાની is. Find out. એટલું અન્ડરસ્ટેન્ડિંગ આવે તો એનું 50% કામ થઈ ગયું જ્ઞાનીને મળ્યા પહેલાં. અને જ્ઞાની તો એના રિઝલ્ટમાં મળે જ એને, પણ એ પણ નથી. It's extremely difficult. You don't know what. Gnani. Lord Krishna was there. Nobody understood him. He is Gnani. Extremely difficult. Mahavir could not have been understood as Keval Gnani, that means Gnani absolute, and a particular divine, supreme divine human body state, supreme divine. That is the ultimate supreme divine state. Tirthankar word means you must be understanding it as belonging to Jainas, right? You have heard the word Tirthankara? That's good enough. No. I had also I never heard that. But after that, when I came to know, I never knew what moksha and all this thing, no length, nothing, absolutely. So I asked Dada Bhagwan once. Then he explained. Tirtha is holy place of pilgrimage. Tirtha. And Kar means one who is responsible and instrumental for establishment of such holy places where people go on a pilgrimage for achieving that sacredness and tasting and progressing. Tirthankar, so establisher. There has to be. That means it has to be a live state, right or not? Right? Because pilgrimage places are not live places. Are they? Are they? No. Samjhayu? Tirthankar is a very great word. But unfortunately, it has come to be passed on to be understood as relating to Jainas only. Oh. But it happens. It is not so.
because very word Jain is not understood. A true Jain, not by system, particular system of a faith and a following, is the true Jain. True Jain in the language of Tirthankara and Gnani is the direct listener and observer of a Gnani or a Tirthankar. That is true Jaina. Direct. That is one-on-one. You follow? That is Jain. And that Jain is known technically by technical word is Bhava Jaina. Bhava Jaina. That means his heart is so desirous to be in synchronism, to be one with a Gnani or something like that. હવે એ તો બહુ ફેર થઈ જાય, ક્યાંથી લાવવું? ભાવ જઈને એ બહુ ડિફિકલ્ટ છે ને. Otherwise, by following a system, what you call, that is called Dravya Jain, but it is all material and physical side. Like Vaishnavas are there, Shaivas are there, and all these things like that, that's all. And as a Dravya Jain, whatever as a Jain, born Jain, is being done, activities, they are known as Jain activities. But in the language of God, they are not Jain activities. They are by birth being a Jain are Jain activities, no doubt, but not by bhava. Likewise, a renouncer sadhu who has renounced the house and relations and everything is not a sadhu, real sadhu in the language of vision of Lord, because physically all his actions were physical, to renounce house and relations physically and whatever physically, to renounce taste, not to be affected by taste and to be attracted on that, he will mix up, not like that. Also, all these things, so many, basically, whatever are body related. Brahmacharya, same thing. So, follow. So, in the language of Bhagwan, technically, that renouncer is one who is bhava sadhu. That means, whatever bhava is, that is physical, one is free from that bhava, and being free, one cannot be in the vacuum, in the air. He has to be where he is perpetual still. So that bhava, that means actually has to be set onto its own real self by realization. And that is how, after that realization, whatever state is there, that is called a sadhu in the language of Bhagwan, and a bhava sadhu. You see, linga shabda relates to body. You see, so dravya linga, that is physically renounced sadhus, and a bhavalinga sadhu means self-realized state. Anybody, he may be a householder or a renouncer, immaterial. He may be anywhere. સમજ્યું આવું છે. એટલે જ્ઞાની પુરુષ મળે તો મોક્ષ થાય, નહીં તો કરોડો ઉપાય મોક્ષ ના થાય. ઉપાયથી મોક્ષ ના થાય, ઉપેયથી મોક્ષ થાય. This is the extreme last sentence. Upaya means by effort, liberation cannot be tasted and experienced. ઉપેયથી મોક્ષ થાય. ઉપેય મીન્સ જે અલ્ટિમેટ ગોલ છે, અને તે ગોલ કેવો લાઈવ ફોર્મમાં હોવો જોઈએ, અને એવું લાઈવ મીડિયમ હોય કે જેમાં એ ગોલ આખો ઓપન આઉટ થઈ ગયો હોય, એમને કહેવો ને પ્રગટ દીવો, એવી રીતે ઓપન આઉટ થઈ ગયો હોય, તો એમનું લાઈવ બોડી ઇન્સ્ટ્રુમેન્ટ બને, અને એ ઇન્સ્ટ્રુમેન્ટથી જો તમે એમને આવ્યા અને ભાવ થયો અને ભેગા થયા અને એનો કેરી આઉટ થયું, અને એમની ગ્રેસ તમને ગ્રેસથી એ થયું, so by that grace, your impurities get dissolved out, burnt out in that, and your pure state gets realized by you. Both the things happen together. It's an experiment. This is not mere verbal expression. We have not read any of the scriptures whatsoever. And within our vision, none of the scripture of the whole world
Whole world. All the agamas of Jainas, all the agamas of Vedanta, or whatever it is, let them come. And any race following. Our vision is through and through. Because it is beyond words. અને એ એક્સપિરિયન્સ કરવાનો આપણે. એટલે ઉપાયથી મોક્ષના ઉપી મીન્સ લાઈવ. મૂર્તિ means material idol, and amurta, that is God state. હા, એક્ઝેક્ટલી. એટલે લાઈવ ઉપાય હોવું જોઈએ. એટલે કે એ બોડી એ આત્મા નથી, પરંતુ એ પોતે આત્મ સ્વરૂપ આખું ખુલ્લું થઈ ગયેલું હોય અને પરફેક્ટ એક્સપિરિયન્સ હોય એમનો, ટોટલ એક્સપિરિયન્સ. ત્યારે એ એક્સપિરિયન્સના સ્ટેટથી ફિઝિકલ કોઈ પણ તમારું ક્લેરિફિકેશન પઝલનું જોઈતું હોય બધા તમને મળી જાય. That the science is scientist. સમજ્યું? અને તમને એ સાયન્સ ખુલ્લું થાય પાછું. So science relates to the soul, that is not matter, and science that relates to the matter is a material science. Whatever science, to whatever degree or extent it has progressed, no matter. It may any faculty of life, and all faculties. Ashok bhai, any faculties. Whatever subtlety it may be there. What bite? Giga? બાઇટ એટલે બચકું કહેવાય. તમે સીધી આવું છે. હવે થર્ડ જોઈ લઈએ. સંસારમાં 1 મિનિટ પણ સમાધિ ના રહે. નોટ એ ક્ષણ. ગમે તે ઉપાય કરો તો પણ કાં તો અહંકારની મૂર્છામાં હોય કે માનના પ્રમાદમાં હોય, ગમે તેમાં પડી રહેલો હોય. એ ફિઝિકલી બહુ સુંદર લાગતો હોય, ઇનસાઇડ આ સ્ટેટ હોય. કંઈથી લાવ જાય ક્યાં છે કે કંઈ ને કંઈ હોય જ, ગમે તેવો હોય. એક ક્ષણ પણ સમાધિ થાય તો કામ કાઢી નાખે, ઇવન એ મોમેન્ટ, તો પરપેચ્યુઅલ થઈ જાય. હવે આ બધું ઇન્ટેલેક્ટ સાથે સેટ નહીં થાય. જો કે કેવું એવું છે ના, સેટ નહીં થાય. ઇન્ટેલેક્ટ એને મેચ નહીં કરી શકે નહીં, અને ઇન્ટેલેક્ટને મેચ પણ નહીં થઈ શકે નહીં, કારણ કે ઇન્ટેલેક્ટ ખોરશે ને આ કેવી રીતે બોલો. જસ્ટ મોમેન્ટ માટે થઈને ઓલ ધી ટાઈમ થઈ જાય. હાઉ ઇઝ ઇટ પોસિબલ? આ સાધુ આટલી બધી માથાકૂટ કરે ને કેટલા બધા આખા જાય. અને ઇટ ઇઝ અ ફેક્ટ, ઇટ ઇઝ અ ફેક્ટ. પણ આ બધા ગુડ રહસ્યો છે, બહુ ગુડ રહસ્યો છે. એ તમને ટેસ્ટ થાય ને પછી બધું સમજાય. બાય યોર વેન વિઝન ઓપન્સ આઉટ. એક ક્ષણ પણ સમાધિ થાય તો કામ કાઢી નાખે. આને જ સર્વોત્કૃષ્ટ શાંત રસ કહેવાય છે. સર્વોશાંત રસ. રસ એટલે that happiness, the result of which is final, beyond which you are not desirous of achieving anything else. That is called happiness. એટલું એને રસ શબ્દ વાપર્યો. રસ. ડુ યુ ફોલો? એને ગુજરાતીમાં તૃપ્તિ કહે છે. શું કહ્યું? અને ફિઝિકલ એફર્ટ્સમાં હાઉસ હોલ્ડર્સ માટે એઝ વેલ એઝ રિનાઉન્સર્સ માટે એને ડિફરન્ટ લેયર્સમાં એ સંતોષ શબ્દથી સમજાય છે. સંતોષ મીન્સ સેટિસ્ફેક્શન. સેટિસ્ફેક્શન એ તો શબ્દ છે, કંઈથી બોલાય નહીં ને. કંઈથી લાવે માણસ? નહીં બોલાય. પછી એ તો ડિટેલમાં વાત થશે, પછી ખબર પડશે. આને સર્વોત્કૃષ્ટ શાંત રસ કહેવાય છે. એટલે વિતરાગ, એને વિતરાગ રસ કહ્યું. ત્યાંથી લાવે માણસ. શું? અને અમને સત્સંગમાં નીકળ્યું હશે લખી નાખ્યું પ્રશમ શાંત રસ. પ્રશમ, પ્ર મીન્સ particularly for all times pacified. Sham means pacified. પ્રશમ શાંત એટલે બધી જ
મટીરિયલ વિધિન એન્ડ વિધાઉટ બોડી બધી જ એ ડ્યુઆલિટી વાળી એ બધી લેવલ આઉટ થઈ ગઈ, શાંત. અને રસ, દેટ ઇઝ ધ ટેસ્ટ એક્સપિરિયન્સ, પ્રશમ શાંત રસ. બહુ આ બધા બહુ આ હાઈ છે, એટલા બધા હાઈ લેવલે. અમને પૂછવું છે અમારા આપતા પુત્ર સાહેબ, દીપક સાહેબને, એટલે આઈ જસ્ટ આ 3 વસ્તુ કરી. ચાલો, જય સચ્ચિદાનંદ. પાણી આપજો. સારી છે અશોકભાઈ, જો ને પછી આવી ગયા એટલે સાથે નીકળ્યું. અમારે તમે આવા બધા અવતારમાં જરાક ખીલે બરોબર. પછી આ તો અમારા જૂના બધા સાંભળીને બેસી રહેલા છે બધા, એટલે કોઈને પૂછવાનું મને ના થાય ને. બચ્ચું આવત મને બહુ ખીલાશ, બચ્ચું આવત બહુ ખીલાશ, મને બહુ મજા આવે. બધી વાતો કરીએ અને એની લેંગ્વેજમાં. પાછી મને જર્મન હતો, તત્વાર્થ સૂત્ર એને ટ્રાન્સલેટ કરેલું સાહેબ, પીએચડી કર્યું જૈનિઝમ પર. અને દિગંબર ભટ્ટારક પાસે બેસીને ઇન્ડિયા રહીને સાઉથ ઇન્ડિયામાં મને ભેગો થયો 4 કલાક મારી જોડે વાતો ચાલી, બધી ખૂબ વાતો કરી. હવે એને એમ કે હું બધું જાણી ગયો છે એવું છે. મને હવે જૈન જર્મન છે ને, એટલે જર્મન આ બધાને મળે, અહીંયા પણ આપણે હોય ને પાછા આપણા બહુ થાય, ચાલે. પણ એ લાઈન પર છે. પણ આવું એટલે એમ કે હું આ તત્વાર્થ સૂત્ર બધાને આપું, તેને ટ્રાન્સલેટ કર્યું જર્મનમાં ને ઇંગ્લિશમાં. તો જર્મન તો મને કામમાં લાગે નહીં, જર્મન કોપી એને મેં આપી દીધી. ત્યાં જર્મનમાં હતું, મેં કીધું લઈ લો, મારે શું કામ લાગે. ઇંગ્લિશે મારે જોઈતી તો નથી, પણ આપણે એને આપીએ એટલે એના રિસ્પેક્ટ ખાતર રાખવી પડે ને. એટલે એને 2 પુસ્તક. તે પછી એને કહ્યું કે અમેરિકા જઉં છું, અહીંયા હોઉં છું ને ઇન્ડિયામાં જઉં. અને અમેરિકા જઉં ત્યારે મને આ બધાને કહેવાનું મન થાય છે, કહું લાઈફ કેટલી ઇમ્પોર્ટન્ટ છે અને સમજો સમજો સમજો. એટલે અહીંયા આગળ બધાને યુથ, મિડલ એજેડ, સિનિયર્સ અને કોલેજ, યંગ યુથને પણ. યુથ એટલે કયા? બધા 25 એન્ડ બિલો. પછી યુથ ના કહેવાય. હા, પછી મિડલમાં ચાલી જાય બધું જ. રિયલ એજની ઇમ્પોર્ટન્સ અહીંયા કઈ છે ને. આપણે ગુજરાતમાં એને જુદી રીતે કહે છે, બિટવીન 18 and 25 એ પ્રાઇમ પીરિયડ છે. એટલે જો એ સચવાઈ ગયો તો બધું આખી લાઈફ સચવાઈ ગઈ. એટલે એને ઇન્ડિયામાં એને આપણી રસ્ટિક ગ્રામ્ય ભાષામાં, એટલે વિલેજ લેંગ્વેજમાં એને ગદ્દા પચેસી કહે છે. જો હટવાઈ ગયા નહીં તો કામ થઈ ગયું. ખરું કે નહીં? મને ખ્યાલ આવ્યો? બહુ પ્રાઇમ એ યુથ કહેવાય. તો બધાને વાત કરું અને આ લોકોને સમજાવું કે આ શું આ ડીપ છે, આપણે વેસ્ટમાં જાણતા નથી, પણ આ નોલેજ કેટલું ડીપ છે એવું બધાને સમજાવવા જઈએ. પછી કે હું 25 ઉપરનાને કહું એટલે 35 વાળા 30, 35, 40 ને તે એ લોકોને કંઈક ગમે આવે ખરા, પાછા વાતોય કરીએ. સિનિયરને વધારે ગમે તે લોકો આવે, પણ 25 ને એની નીચેના છે ને આવી પછી ફરતી આવતા નથી. એ લોકો કેટલી બધી વાતો થઈ, બહુ ગમ્યું હોય પણ પછી નથી આવતા કહે છે. એટલે કાં તો અમારી લેંગ્વેજ એમ સેટ નથી થતી. શું એ મને કહો કંઈક સમથિંગ. આઈ કેન ટેલ એવરીથિંગ ઇફ યુ ડિઝાયર. Whole night is with me. Morning I am flying to USA. If you are ready, I am ready. I am ever ready for anybody. And that is my physical being. One should be ready. I am not ready for everybody to go and I am ready for you and come. No, not for that. But as the prime responsibility that is on this body, as per that responsibility, I am ready all the time. My full 24 hours. It is up to the one who is desirous to use those 24 hours as 24 hours, making them as 23 or 25. That is up to the desirous being. And it is my duty to express so that I am complete now. એટલે એને કહ્યું તો કે look here, હરમન કુન કે અમે બેઠા હતા ફ્લેટમાં, તો બહાર તો ફર્સ્ટ ક્લાસ, ત્યાં તો ગ્રીનરી જબરજસ્ત હોય ને, એ મોટા
You see those trees, tall trees in this yard and all. Well, we have language communication. I have language communication with a flea also. Even though flea bites, but I do have very good language communication. So why not with youngs and youths? Well, children I have wonderful communication in their own language. Oh, that's great. તારે 4 કલાક બેઠો તો પછી હું જાણું ને હવે એની વાઈફ સાથે આવેલો જવાનું થાય 8-9 વાગી ગયેલા 8-9 વાગ્યા હશે 8-9 વાગ્યા હતા નહીં દીપકભાઈ હતા સાથે પછી તો નીકળી ગયો ના મેં કહું જ્યારે તૈયાર થાય કહેજે બધું જ આપી દઈશું એને બધું સમજાવ્યું ગુંઠાણ બધું બહુ વાતો કરી હતી પછી કે યસ દેર આર 16 ગુંઠાણ નો 14 પણ એને બધું ટ્રાન્સલેટ કર્યું હતું અને આટલું આવે છે વર્લ્ડ બધું આમ ચાલ્યા કરે એટલે તમે શું પૂછ્યું હતું મેં કહ્યું ને બધું લેંગ્વેજ પણ ખુલ લાગ્યું મને આઈ કેન ટોક એનીબડી મેં તમને જ વાત કરીને ઇન્ડિયાથી આવ્યા તારા ભાઈ હતા ને કેટલી હજાર બધા ભેગા થયા હતા મોર દેન 1000 નહીં હે આખો હોલ ભરેલો અને બાય ચાન્સ 10 છોકરાઓ ભેગા થઈ ગયેલા 6 years to 12 years and 15-16 yearsનો એક જ હતો ખરું કે નહીં તો મેં મારી નજરમાં બેસી ગયા બધાને મેં નજીકમાં બેહાડ્યા હતા બેસી ગયા બધા બેઠા હતા અને ચાલ્યું સત્સંગ આ બધો પછી અંદરથી નીકળ્યું એટલે એની જોડે વાતો નીકળી એને ક્વેશ્ચન્સ પૂછ્યા હતા વન્ડરફુલ મજાના 11 વર્ષનો છોકરો તો આપણો મહાત્માનો છે એને ક્વેશ્ચન પૂછ્યા ને એમાંથી ચાલ્યું પછી છોકરાઓને ક્વેશ્ચન્સ કર્યા એમાં ચાલ્યું તો એમાં તો કલાક અવર 2 hours 3 hours ને 1 કલાક 1.5 કલાક થયો અને પછી મને લાગ્યું આટલા બધા આવ્યા છે ને પછી નીચે પાછું પ્રસાદ લેવાનો છે બધું બધાને પાછું કંઈક આપણે આમની જોડે વાત કરે છે આ કેવું અમે આટલા બધા ભેગા થયા છે એ બી તમને બધાને ચાલો હવે તમારી સાથે વાતો ચાલુ કરીએ તમને એમ લાગે કે છોકરાઓ જોડે વાત કર્યા કે અમે બધા બેઠા છે ઇટ્સ એ લાગે ને જરા ઓફેન્ડ જેવું લાગે આટલા બધા બેઠા સંખ્યા જે હતા અને સારા બધા ક્યાં ક્યાંથી આવ્યા હતા તો કે ના અમને ગમે જ કરો મેં બહુ સારું તો બીજો બનાવવા હા 3 hours ગયા હતા બહુ મજા પડી હતી લોકોને 2 સિટિંગ એવા થયા નહીં બહુ નીકળેલું પુષ્કર એ તો અમને ઉતારી હશે કેસેટ બધી છે ક્વેશ્ચન્સ પણ હશે તમારી પાસે હે અહીંયા છે જો બને તો કાલે લાવજો ઇફ યુ હેપન ટુ ફાઇન્ડ ટાઈમ કમ ટુમોરો સેમ ટાઈમિંગ્સ આપણે જો હોય તો સમવટ હોય તો તમને કલ્પના આવશે કે આ જુઓ 11 વર્ષનો છોકરો છું જો કે ચોપડીમાંથી લાવ્યો છે પણ ચોપડીમાંથી ને વાંચીને મૂકે છે એ મોટી વાત છે સાહેબ આપણી આપતા વાળી એની વાત શું ઠાકોર કહો ચાલો કેટલા વાગ્યા ચાલો આરતીની તૈયારી કરો હા હા તો બહુ સરસ તો પછી એટલે 15 મિનિટ ચલાવીએ વધારે હે જેવું તમે જે કહો કેટલો વખત 15 મિનિટ રાખીએ એની ફર્ધર અશોકભાઈ પરેશ સાહેબ તમારે એની ફર્ધર ટુ આસ્ક તો બધું અહીંયા એન્ડ જ આવી જાય કરી દો ફ્રાઈડે ગુડ ફ્રાઈડે હા નેચરલી ગુડ ફ્રાઈડે ઇટ હેઝ ટુ બી ગુડ ફ્રાઈડે પછી આ ઘડી ઘડી જન્મવાનું મરવાનું ક્યાં ન ગમે હા પેલો ફ્રાઈડે કેવો હતો અરે આ ગુડ ફ્રાઈડે મને છે હે ફીસ્ટ કરી હતી ને લોકો ફીસ્ટ કરી હતી ને કંઈ 13 અમે 13 હતા કે ફીસ્ટ કરી હતી ને 13 ને તું કહેતા જો આપણે એ ફીસ્ટ નથી કરી એને પોતે અને જીસસ તો પવિત્ર હાર્ટ હતો ને એનું એ જાણે કે અહીંયા જ છે પણ કોઈને કહ્યું નથી કે આમ છે પણ ઇન્ડિકેશન આપ્યું
આમાં જ છે. પણ બી કેરફુલ. એક થોડું લીક થયું તો પછી એટલું બધું કેટલું આ હાર્ટ ડેવલપમેન્ટ આવા હોય છે બધા. જીસસ ને આપણે બપોરે વાત કરીએ અવતાર કહેવાય. ના, અવતારની વાત જ ખોટી. અવતાર તો આ તીર્થંકર કહ્યો તે અને જ્ઞાની, એ સિવાય કોઈ અવતાર ના ગણાય. આપણે ત્યાં જે રામકૃષ્ણ કહે છે એ ખરું, પણ એ અવતાર નહીં. અવતારી પુરુષો કહેવાય, જરૂર કહેવાય, કેમ ના કહેવાય. પરંતુ કહેવાનો મતલબ શું છે કે અવતાર એવા હાઈ લેવલના બીજાને વર્તા ના કહેવાય કે જે સંસારથી મુક્ત થઈને પછી ઇમેન્સિપેટેડ. કૃષ્ણ ના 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 નહીં ઓન પાથ. કૃષ્ણ ભગવાન કહેવાય, રામ કહેવાય, આ બધા જે અમુક જે એ છે લેવાય. જ્ઞાની પુરુષ પણ બહુ રેર હોય છે, બહુ રેર. વ્યવહારમાં જ્ઞાની પુરુષ બધા થાય. લોકો પેલા માર્ગમાં ખરા જ એ તો ચાલે જવાનું લાઈને જ, પણ ઇન બિટવીન બહુ ગેપ પડે અને જ્ઞાનીઓ હોય સમર્થ જે થાય વ્યવહારમાં એ બહુ જ ઇમ્પાર્શિયલ હોય, બહુ ટોટલી ઇમ્પાર્શિયલ. ત્યારે એ જ્ઞાની તરીકે વ્યવહારમાં બધાને કામમાં લાગે, નહીં તો લાગે જ નહીં કોઈ દિવસે. ઇમ્પાર્શિયલ એટલે શું કે પોતાના બોડી સેલ્ફ માટે એટલા બધા ઇમ્પાર્શિયલ હોય, પોતાનું હાર્ટ એટલું પ્યોર હોય, કોન્શિયસ એટલું પ્યોર હોય કે અને અંદર પાવર એવો હોય, એમના વર્ડ્સ એવા એટલા પાવરફુલ નીકળે, એનાથી બધાનું કામ થઈ જાય. પણ એ ભગવાનની ભાષાના જ્ઞાની નહીં, એટલું તમને કહી દઉં. ભગવાનની ભાષાના જ્ઞાની હોતા જ નથી. અને એટલા માટે જ્ઞાની શબ્દ એ બહુ જ આજે એક્સક્લુઝિવ છે. એ આચાર્ય ઉપરનો છે અને તીર્થંકર નીચેનો છે. હવે આ હોતો નથી એટલે એ કંઈ ઓર્ડિનરી કોર્સમાં બધામાં આવે નહીં. ઓર્ડિનરીનો 5 નવકાર જ આવે. અરે નમસ્કાર, 5માં નમસ્કાર, એવું છે. એટલે વ્યવહારમાં આચાર્ય પદને જ્ઞાની કહે છે. પછી વેદાંત આચાર્ય હોય કે જૈન આચાર્ય હોય, એ વ્યવહાર. પણ એવા આચાર્ય હોવામાં મુશ્કેલ છે. એવા આચાર્ય મહાવીર ભગવાન પછી ફક્ત 2 થયા. એક કુંકુંદાચાર્ય થયા અને પછી બીજા આનંદગંજી થયા. બસ દેટ્સ ઓલ. બીજા બધા આચાર્ય ઘણા મોટા થયા છે. કોઈ તમે પૂછો કે હેમચંદ્રાચાર્ય એ ખરા, એક સ્ટેજ નહીં, એ સ્ટેજ પર તો કોઈ આવ્યું જ નથી. અને કુંકુંદાચાર્ય પહેલાં હતા તે કેવલી હતા, ભદ્રબાહુ સ્વામી, છેલ્લામાં લાસ્ટ કેવલી. પણ એ શ્રુત કેવલી એટલે લાઈને જ ચાલ્યું આવ્યું, તે આગળથી ચાલ્યું અને ટક્યું સો લોંગ એઝ ઓલ બોડી ફિઝિક વોઝ ઇન પરફેક્ટ ઓર્ડર અને ઇટ લાસ્ટેડ. એમાં બહુ મીડિયમની જરૂર નથી પડતી, થ્રુ મીડિયમ જે કરતો થયા કરે એ શ્રુત કેવલી લિંકેજ. એ છેલ્લે ત્યાં સુધી ટકી, પછી ખલાસ થઈ ગઈ. પછી ઇનડાયરેક્ટ બધું. તો ઇનડાયરેક્ટનેસમાં આ 2 આચાર્ય ઇનડાયરેક્ટનેસમાં. હવે આટલું જ્ઞાનીનું પદ આના પછી સમજાશે તમને કે જ્ઞાની શું છે. અને ભગવાનની ભાષાના જ્ઞાનીની તો વાતો સમજાય નહીં. એ વેરી ક્લોઝ ટુ કેવળ જ્ઞાન. સમજ્યું? એવું છે એમાં. ચાલો બીજું શું કહો. શિવલિંગ વિશે સમજાવશો? હા, શિવલિંગ કેમ છે? ના, શિવલિંગ એ તો શું છે કે આપણે ભારતમાં મોક્ષ માટેનો ઉપાય જે છે એમાં મૂળ બહુ આગળ. આજે કહે છે કે વેદાંતનું ઓરિજિન જડતું નથી, એ વેદાંત જાણતા નથી લોકો. આજની ભાષામાં વાત કરવા જાય છે, ગમે તેટલા વેદાંતાચાર્ય હોય, ગમે તેટલા એ હોય, તે એમની લિમિટ એટલી બધી એ હોય છે અને એ લિમિટમાં પોતાને માણસે ઘણું બધું એમને જોઈ નાખ્યું. ઇટ ઇઝ નોટ સો. અને પછી આમ ચાલી આવેલી વાતો કર્યા કરે તેવી રીતે કે ભાઈ એનું મૂળ તો જડે જ નહીં. આમ ના, એવું નથી. સમજ્યું? એટલે એ મૂળમાં લોકવાયકા પુરાણ એ વાત સાંભળેલી વાત આવીને પછી બધી એડિન થતી બધી થયા કરે ને, એવું બધું થયું છે આમાં. એમાંથી પછી વેદાંતમાંથી પછી ઉપનિષદ એટલે ઋષિમુનિઓ એ વેદાંતના પ્રેક્ટિકલ એપ્લિકેશન કરતા અને ઋષિમુનિઓના જે એક્સપ્રેશન્સ નીકળ્યા એ ઉપનિષદો કહેવાય. ખ્યાલ આવ્યો? અને ત્યાર પછી બધું પુરાણો બધું એમાંથી જ આવ્યું. એ બધું એ તો બહુ નીચેનું લેવલ છે પાછું. પણ હવે આપણે તો બધું કરવું તો પડે જ ને, શું થાય? વ્યવહારમાં ઘરમાં રહેલા તો જોયો તો ખરું જ નહીં. એટલે એ એના માટે પછી ઉપનિષદો પેલા ઋષિમુનિઓ એ લોકો કર્યા કરે.
તો વેદાંતનું અત્યારે આ લેવલ અહીંયા લાવ્યું છે. તો વેદાંતનું ઓરિજિન ક્યાં છે કે ઋષભદેવ ભગવાનમાં આગળ હતું. ઋષભદેવ ભગવાનનો ઉલ્લેખ તો ભાગવતમાં પણ છે, પણ હકીકતમાં એ પહેલાં તીર્થંકર હતા. ત્રેતાયુગ પૂરો થવાનો હતો અને સમય બાકી હતો તે વખતે થયેલા, અને એમનું નિર્વાણ ત્રેતાયુગ પૂરો થયો જ થોડો, અને દ્વાપર ચાલુ થતાં જ ક્લોઝ એમ ત્યાં આગળ નિર્વાણ થયું. અને દ્વાપરથી બીજા બધા પુરુષો થવા ગયા, અને એમાં છેલ્લા થયા તે મહાવીર. એમ એ બધા મોટા પુરુષો બધા. મહાવીરનું થવું દ્વાપર યુગનું છેલ્લા, જેવી રીતે પેલા ત્રેતાના છેલ્લા ભાગમાં, એવું દ્વાપરના છેલ્લા ભાગમાં. અને દ્વાપરના છેલ્લા ભાગમાં પેલો છેલ્લો ભાગ તો લગભગ 2-2.5 લાખ વર્ષનો ગારો હતો, અને આ છેલ્લો ભાગ 75-100 વર્ષના ગારા જેવો. પણ મહાવીર ભગવાનનું આયુષ્ય 72 વર્ષનું હતું, એટલે એ 72 વર્ષના ગારામાં, એ છેલ્લા ગારામાં એમને થતાં જ 72 વર્ષ પૂરા થતાં એક થોડોક જ આપણે મહિનાઓ, જેને આપણે મહિનાના અત્યારના ભાગમાં એવી રીતનો એટલું બાકી રહેલો અને કળિયુગ ચાલુ થઈ ગયો. આવી પરિસ્થિતિ છે. તે ઋષભદેવ ભગવાનમાં વેદનું મૂળ છે. અને તે વખતે એ જ ઋષભદેવ ભગવાનની પૂજા, જેમને એ ભગવાન કલ્યાણ સ્વરૂપ સમજાયેલા, એ કલ્યાણ સ્વરૂપ સમજાયેલા ભગવાન સ્વરૂપે એમને શિવ શબ્દથી, એ શિવ છે અમારા શિવ ભગવાન, એ શિવ સ્વરૂપે મનાયા હતા. ત્યાં આગળ એ બીજ પડે છે આખું. અને શિવ પૂજા તે વખતે તો બહુ એ ઊંચા અર્થમાં હતી, પણ પછી એ સ્લીપ થાય છે આખી વાત, સમજાય છે. અને એ જ પૂજા આખી પ્રાકૃત પૂજામાં એ પરિણામ પામે છે. એટલે ભગવાનનું સ્વરૂપ, શિવનું સ્વરૂપ એ જ્ઞાનીનું સ્વરૂપ છે. કારણ કે તીર્થંકર તો એ તો એક્સક્લુઝિવ અમુક જ છે, જ્ઞાનીનું સ્વરૂપ. એ વાત આખી બધી જ આમ થતી ગઈ, સમજાયું? અને લિંગ શબ્દ, લિંગ પૂજા કહે છે ને, એ બહુ જ આજના અર્થમાં બધે એ સારામાં સારા વિદ્વાનોમાં, વિચારકોમાં, શાસ્ત્ર જ્ઞાનીઓમાં, પંડિતોમાં બધે જ બહુ જ એનું ડિસ્ટોર્શન થઈ ગયેલું છે. સમજાયું? એ શબ્દ આત્માને લાગુ પડે છે. મારી વાત સમજાય તમને? અને એ રીતે એ લિંગ પૂજાથી જો તમે સમજવા જાઓ તો એ આત્મા એટલે પુરુષ સ્વરૂપ ભગવાન, વાત સમજાય છે? સમજાયું ને? જે અલિંગી છે, શું કહ્યું? હા, એ સ્વરૂપ, અને એ સ્વરૂપે સમજાયું છે. પછી બધું એ થઈ શકે એ બધું, પણ છતાં પણ એવું પણ એ પ્રાકૃત પૂજામાં પ્રાકૃત ગુણોમાંથી એ પ્રગતિ પામતા છૂટવાના રસ્તા મળે એટલા માટે એ આવ્યું છે. એટલે એ રીતે પછી લિંગ પૂજા આવી ચાલુ થઈ ગઈ. પણ ઓરિજિનલ લિંગ પૂજા હતી, પછી એમાંથી બધું ફાટો પડ્યો. વિષ્ણુનો ફાટો પછી આવે છે, પણ બંને એક જ એમાં દાળમાંથી, મોટી દાળમાંથી ફાટા પડે છે. પણ બંનેનો વેદાંતમાં તો બંને માન્ય છે ને, આવી રીતે થયેલું છે. અને એ બધા જ આ તીર્થંકર તરીકે માને, આ શિવ કોઈ માને, વિષ્ણુ પૂજા એ કરીને, પણ વિષ્ણુ પૂજામાં પણ એ સરવારે પૂજા તો શિવમાં જ છે. એટલે એમાં પછી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આવી રીતે મૂકેલું એક પ્રતીક, એટલે સાઇન તરીકે જે પૂજા થતી હતી એ પછી સાઇનમાંથી મૂર્તિ સ્વરૂપ થઈ. એટલે પ્રકૃતિ પૂજા હતી એટલે મૂર્તિ સ્વરૂપ જ થાય. પ્રકૃતિ મૂર્તિ જ છે બધું, એ મૂર્તિ પૂજા આખી પ્રકૃતિ, સમજાય છે? એટલે કરવાપણાનો આખો જે સંસાર છે, એ સંસારમાં કરવાપણામાંથી મુક્તિના રસ્તા મળે અને એવી રીતે છૂટાય કે જેથી આપણને લાગે કે છૂટ્યા. એ આખો પ્રયત્ન છે, બીજું કશું છે નહીં એમ, ખ્યાલ? પણ એ લોકો જે બહાર ચાલે છે બધું એ રીતે જ હોવું જોઈએ, બરાબર? પદ્ધત કરવું જોઈએ, અને તો શાસ્ત્ર રીતે કરવું પડે બધું. એ કરે જ છે ને, આપણે જ્યોતિર્લિંગને બધા છે ને, ને બધે છે ને, બધે તો છે ને, એની પર દેવો છે બધા, કેટલા બહુ પાવરફુલ દેવો છે.
આ તમે ના કોઈ દાડો ના પ્રયત્ન કરો, કોઈ સમજાવે નહીં એવું, તો જે કરે તે કરો, એવું કોઈ દિવસ ના કરાય. આ તો તમને કહ્યું પૂછ્યું એટલે, બાકી આવી વાતો ના કરાય બધી. પણ એની શેપ કે યોની અને લિંગ નહીં, એ બધું વાતો જ ના કરાય. તમે પૂછશો નહીં, તમે સંજ્ઞામાં સમજી લો. આ કહ્યું જ ખરું તમને બધું. આમ તમે જો તમે સમજાય તો બધું આમાં આવી ગયું. બધું આવી ગયું, બરાબર છે. એનું ડેવલપમેન્ટ કેવું તે પ્રાકૃત પૂજા કહ્યું ને તમને. સત્વ, રજસ અને તમસ, સાત્વિક, રાજસિક અને તામસિક 3 મુખ્ય ગુણો છે જેના આધારે જન્મ મરણના ચક્રાઓમાંથી આપણે નીકળવું જ પડે છે અને એમાંથી કોઈ છૂટી શકતું નથી. એમ જ આ પ્રયત્નો છે, બીજું કંઈ જ નથી. સાત્વિક, રાજસિક અને તામસી. સાત્વિક એને બ્રહ્માનું સ્વરૂપ મૂક્યું, પ્રતીક મૂક્યું. રાજસિક માટે વિષ્ણુનું પ્રતીક મૂક્યું અને તામસી માટે શિવજીનું પ્રતીક મૂક્યું. એટલે શિવજીને રુદ્ર શબ્દ વાપર્યો. રુદ્ર એ બધો પાછળથી આવેલો શબ્દ છે. ખરી રીતે એ શબ્દ કહેવાય નહીં, પણ એ બધો સંસારમાં આવી ગયો છે. લઘુ રુદ્ર બધું પૂજા કરે છે ને બધું. એ પણ એ દેવો ખરા ને એની પાછળ. એ દેવો તુષ્ટ થાય ને, રાજી થાય ને, એ લાભ તો સંસારિક પુણ્ય મળે. બધું મળે. કેમ નહીં? એ બધામાં સંસારિક પુણ્ય, બધામાં કોઈ બાકી જ નથી સંસારિક પુણ્ય સિવાય. એક જ્ઞાની પુરુષ મળે તે જ તમને પુણ્યથી છોડાઈ શકે અને પાપથી પણ છોડાઈ શકે. બાકી વર્લ્ડમાં આ હોઈ શકે જ નહીં કે પુણ્યથી એ છૂટાય ને પાપથી એ છૂટાય. કોઈ ના કહે, હોઈ શકે જ નહીં, ઇમ્પોસિબલ. બેડી શું કહ્યું? તો બેડીથી છૂટ્યા તો જ છૂટ્યા કહેવાય, નહીં તો છૂટ્યા કેમ ના કહેશો? પુણ્ય તો થઈ ગયું કે આપણને વરદાન મળી ગયું, બહુ સોનું ગમતું હતું, તો જ્યાં હાથ અડાડું સોનું થઈ જાય. શું કરે? ફસાઈ ગયો. ફસાઈ ગયો. બધું ત્યાં જો મારું ખાવાનું સોનું છે, શું કરે માણસ? આવું છે બધું. ચાલો, 8:30 થયા. મંત્ર બોલાવો. નમો પિતરાગાય, નમો દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. અને આ કલી ટાઈમ્સમાં, કળિયુગમાં જે આપણે આજે આ શરીરે કરીને શરીરની સ્થિતિથી છીએ, તે દરેક મનુષ્ય માત્રને ટાઈમ્સની ઇફેક્ટમાં, પાવરફુલ ઇફેક્ટમાં આખું શરીર એ રોગનું સંગ્રહ સ્થાન છે. યુ ફોલો? રોગ મીન્સ ડિસીઝ. It is the warehouse of diseases, nothing more. એ ટાઈમ ઇફેક્ટ છે. ટાઈમ ઇફેક્ટ છે આખી. આપણે ગમે તેવું હશે માનીએ, પણ ગમે તેવું શરીર આ ટાઈમની અસરમાં છે, આવ્યું છે. આ વાત બધાને એક સરખી લાગુ પડે. અને એનું બેઝિક રૂટ કોઝ કયું? તો કે આ મોટો લાઈફનો એક્સપેરિમેન્ટ, ફૂડ અને ફૂડ ઇન્ટેક, એ એનું જ્ઞાન બિલકુલ ખલાસ થઈ ગયું છે. દાદા ભગવાને ખુલ્લું કર્યું, ઓપન આઉટ કર્યું કે શાને માટે ખાઈએ છીએ આપણે. કિરીટભાઈ, વાય ડુ વી ઇટ? To get energy. Why to? What? For what? For what? Well, you would eat to get fuel for the body, vitamins, minerals, So so that you can move. so that you can live. So that you can live. So you eat to live. Right. You don't live to eat. No. But nobody is like that. Anybody eating to live? No. Find out one. Because of the senses. Find out one. And when he is at that stage of thinking, at least on the food aspect, he will progress further in thinking that what do I live for?
to enjoy. Leisurely. So, if I enjoyed, then he is fully satisfied. That is never the case, and it is everybody's experience. It's so much so alternating, so much so that it has become the nature of living only. Therefore, it is not felt at all. And yet it goes on living. But even then, this food, because of being a warehouse of diseases only, in this powerful time effect of the time effect. Time is by itself is not so, but under our material is like that, and that is how with such a material we got born here. And for that disease, if food as a medicine is the intake, then one would progress further, not otherwise. The food is medicine. Number one. Number two, to live for, yes. Then let the food be taken as an exact experiment. In the sense that whatever food that is taken and goes inside has to be with full attention. And at that intake function of starting big table, and you start until you are coming out there, until after that full sitting, all that, you must be fully attentive with your consciousness, only for that function only. But that never happens. One eats and at the same time one wanders. Conscience. Dada asked it. That wandering aspect is resulting into various diseases. Nothing, no other thing. That is called consciousness. Chitta. Chit must be present while you are on the table. And there, at that time, there should not be verbal communications also much. As far as possible, least. Just required. એટલું હોવું જોઈએ પણ એ તો હોઈ શકે જ નહીં ને. હાઉ ઇઝ ઇટ પોસિબલ? બધું મજા કરવાની, મજા કેમ આ ખાવાની હતો, ગમત કરો આમ કરો, એવું એટલું સો મચ સો. ઇટ્સ અ ગ્રેટ એક્સપેરિમેન્ટ, ગ્રેટેસ્ટ લાઈવ્સ. દેટ ઇઝ ધ બેઝ. જો ફૂડ ઇન્ટેકનું ફંક્શન જ ના હોત બોડી માટે, તો હાઉ લાઈફ કેવી હોત? રિક્વાયરમેન્ટ ના હોત તો. અશોકભાઈ, how do you see impossible? Suppose આપણે ઇમેજિન કરો, એવી લાઈફ ઇમેજિન કરો ને. Everybody thinks that there is a pit to be filled. The pit to be filled. But what is? It has no bottom. What sort of pit it is? No bottom? There can be any vessel without bottom? અને bottom જ નહીં મળે, ખાયા જ કરો. ખાડું પુરાય જ નહીં કે પેટમાં. આવું છે. ચાલો પ્રસાદની તૈયારી કરો. જય સચ્ચિદાનંદ. એનાઉન્સમેન્ટ કાલનો આપ સૌને અમારું હૃદયથી આમંત્રણ છે કે અમારે ત્યાં સત્સંગ માટે પધારજો. સાથે મહાપ્રસાદ છે અને અમને તમારી સેવા કરવાનો લાભ આપજો. ખરું કે નહીં? રાઈટ?